यमुना तीरा वनचारी। जय राधा माधव कुंज विहारी। जय राधा माधव कुंज विहारी। हरे कृष्ण। सर्व भक्तों ने खूब खूब स्वागत है इस्कॉन बेंगलुरु तरफથી સીસી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન हरे બેંગલુરુ। कृष्ण हरे हरे कृष्ण। कृष्ण। વેલકમ મહેશ પ્રભુજી, વેલકમ રચના માતાજી, દીપ્તિ માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે રાજેન્દ્ર પ્રભુજી। હરે કૃષ્ણ। આજે સન્ડે છે એટલે લગભગ બધા ફરવા જતા રહ્યા છે લાગે। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। દર્શના માતાજી મને પેલું શેર કરી દેજો માતાજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। દર્શના માતાજી અવાજ આવે છે? હા પ્રભુજી શેર કરું છું. ઓકે ઓકે માતાજી, થેન્ક યુ। जय राधा माधव कुंज बिहारी। गोपीजन वल्लभ गिरिवरधारी। तो આજની શરૂઆત કરીએ મંગળાચરણથી। તો સૌપ્રથમ આપણે શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ અને પરમ પૂજ્ય શિલા પ્રભુપાદ પાસેથી આશીર્વાદ માંગીએ કે જે આપણને જે આ ભગવદ્ ગીતાનું રહસ્ય છે, બરોબર, પરમ ગુહ્ય જ્ઞાન છે, બરોબર, તો એ સમજાય એવી આપણા પર કૃપા કરે। ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુર્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितां च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते। तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधे गोविंद की जय, श्री भगवद गीता की जय, श्री श्री गौर निताय की जय, श्री गुरुदेव की जय। हरे कृष्ण। सर्व भक्तों ने फरी एक बार खूब खूब स्वागत है।
વેલકમ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. પ્રભુજી સ્ક્રીન મારી દેખાય છે? પ્રભુજી હરે કૃષ્ણ. તો આજનો અધ્યાય છે અધ્યાય 7, પરમેશ્વરનું જ્ઞાન, અને જ્ઞાન વિજ્ઞાન યોગ પણ આ કહેવાય છે, બરોબર. તો આપણે જોયું 6ઠ્ઠા અધ્યાયની અંદર અંતિમ શ્લોકમાં ભગવાન કીધું કે યોગિનામ અપી સર્વેશામ મદગંતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમોમત. બરોબર, કે યોગીઓમાં જે કયો યોગી શ્રેષ્ઠ છે, બરોબર, કે જે મને સતત મારું પારાયણ કરે છે, બરોબર, સતત મારી અંતઃકરણમાં મારું સ્મરણ કરે છે, અને સતત મારી સેવા કરે છે, સતત મારી ભક્તિમય નિત્ય સેવા કરે છે, બરોબર. તો એવો જે યોગી છે એ સૌથી શ્રેષ્ઠ છે, બરોબર. અને એમ જ ભગવાન પોતે એમનો મત આપે છે, બરોબર, કે આજ વસ્તુ બરાબર છે, મીન્સ એટલે ભગવાન જ કહી રહ્યા છે પોતે જ, બરોબર. તો આપણે એ વસ્તુ પર વિશ્વાસ કરવો પડે, અને એ પ્રમાણે આપણે ચાલવું જોઈએ કે ભક્તિ યોગી, બરોબર. અને આપણે જોયું, બરોબર, કે ભગવાને બતાવ્યું સ્ટેપ બાય પહેલું આપણને જ્ઞાન યોગ, બરોબર, પછી ધ્યાન યોગ, મીન્સ અષ્ટાંગ, પહેલો કર્મયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અને પછી ભક્તિ યોગ, બરોબર. તો આપણે ભક્તિ યોગ કરીએ તો આ બધું ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આપણને જ્ઞાન પણ પ્રાપ્ત થાય. પછી આપણને કર્મ વિશે, મીન્સ આપણે કર્મ કેવી રીતે કરવાનું એ પણ જાણીએ, બરોબર. પછી ધ્યાન વિશે બી આપણે ભગવાનને કેવી રીતે સતત યાદ કરી શકીએ એ પણ આપણે જાણીએ, અને આવી રીતે છેક ઉપરની સીડી સુધી પહોંચી જાય, ભક્તિ યોગ સુધી, બરોબર. તો આપણે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. અને જે આ જ્ઞાન અને વિજ્ઞાન યોગ પણ કહે છે, બરોબર. તો જ્ઞાન જે આપણે જે પ્રાપ્ત કર્યું છે, બરોબર, જે જ્ઞાન, તો આપણે ભગવાનને નજીકથી કેવી રીતે અનુભવી શકીએ, બરોબર ને, તે વિશે આપણને આજે ભગવાન બતાવશે. હરે કૃષ્ણ. રાકેશ પ્રભુજી વેલકમ. તો આ અધ્યાયની મુખ્ય જે ઝાંકી છે આપણે જોઈ લઈએ તો ભગવાન પહેલા 1 થી 3 અધ્યાયની અંદર એમનો મહિમા બતાવશે. પછી ભગવાન એમની શક્તિઓ બતાવશે 4 થી 12 શ્લોકમાં. ભગવાન કૃષ્ણને શરણાગતિ કોણ લે છે, બરોબર. પછી દેવી દેવતાઓની પૂજા અને અવક્તવાદ, અને બ્રહ્મણાથી મુક્તિ, ભક્તિ સુધી. તો આ બધા સ્ટેજ છે, આ મીન્સ સ્ટેપ બાય સ્ટેપ અધ્યાયની અંદર આપણને ભગવાન બતાવશે, બરોબર. તો ભૌતિક જગતની અંદર આપણે જોઈએ, બરોબર, કે કોઈ પણ વ્યક્તિને આપણે પ્રેમ કરીએ, બરોબર, કે અજ્ઞાત વ્યક્તિને, દાખલા તરીકે કોઈ છોકરી છોકરા છે, બરોબર, તો સંબંધ ગોઠવાય બંનેનો, બરોબર. તો શું કરે કે છોકરો છોકરી છે, બરોબર, તો એના વિશે જે સંબંધીએ બતાવ્યું હોય કે આવો દેખાય છે, કે આવા એનામાં ગુનો છે, આ નોકરી કરે છે, પેલું કરે છે, બરોબર. તો જ્યારે એકબીજા વિશે આવું ડિટેલમાં જાણે અને પછી શું કરે કે પોતે સંબંધી દ્વારા જાણે, બરોબર, અને પછી શું કરે કે એ પ્રત્યક્ષ એ વ્યક્તિ દ્વારા જાણે, એટલે પોતે બંને મળે, બરોબર, એમના એકબીજા વિશે જાણે. તો પછી શું થાય કે બંનેને પ્રેમ થાય, બરોબર, અને પ્રેમ થાય અને પછી લગ્ન કરે, બરોબર. તો આવી રીતે પછી એ બંધાય, બરોબર. તો અહીં પણ ભગવાન એ જ બતાવવા માંગે છે, બરોબર, કે આ અધ્યાયની અંદર આપણને ભગવાન એમના વિશે બતાવશે, બરોબર. કે એમના વિશે એટલા માટે એમના વિશે બતાવશે તો કેમ કે ભક્તિમાં આપણે આગળ વધવું છે, કેમ કે જે ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, બરોબર. તો ભક્તિમાં આગળ કેવી રીતે વધાય, બરોબર, તો ભગવાન સાથે પ્રેમ કેવી રીતે થાય, તો ભગવાન એમના વિશે આપણને બતાવશે. તો એ વિશે આપણે જાણીને ભગવાનને આપણે પ્રેમ કરી શકીએ, બરોબર. તો ભગવાન તો દેખાતા નથી, બરોબર, પણ ભગવાન કઈ જગ્યાએ મોજૂદ છે, આપણી નજીક કેવી રીતે છે, એ વિશે આપણને ભગવાન બતાવશે, બરોબર. અને જ્યારે ભગવાન એ પણ કહે છે કે જે લોકો અલ્પજ્ઞાની છે, બરોબર, અને જે માયાથી આવૃત છે, એની સમક્ષ પ્રગટ થતો નથી, આ અધ્યાયની અંદર જ બતાવશે આપણને. તો આપણે ચોક્કસ સ્ટેપ બાય સ્ટેપ જાણીશું ભગવાન વિશે. તો પ્રથમ શ્લોકમાં ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ મયા સક્ત મનઃ પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રય અસંશયમ સમૃગમ મામ યથા જ્ઞાસ્યસી તત્સુણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ, બરોબર. તો ભગવાન અહીંથી શરૂઆત શું કરે છે કે સાંભળ, બરોબર,
મમ શૃણુ, બરોબર કે હવે સાંભળ કે મારા વિશે સાંભળ, બરોબર. તો આપણે ભક્તિની કોઈ પણ પ્રક્રિયા છે એ શ્રવણથી લઈને શરૂ થાય, બરોબર. તો શ્રવણ, કીર્તન, વિષ્ણુ સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, સાખ્ય, દાસ્ય અને આત્મનિવેદન, આ જે નવધા ભક્તિ છે, બરોબર. તો જે ભક્તિની શરૂઆત આપણાથી શ્રવણથી થાય છે, બરોબર. તો કોઈ પણ જ્યારે આપણે ભગવાન મીન્સ ભગવાન વિશે જાણવાની કોશિશ કરીએ, બરોબર, કે ભગવાન વિશે જ્યારે સાંભળવા આપણને મળે તે બિલકુલ ધ્યાનપૂર્વક અને શરણાગતિપૂર્વક સાંભળવું જોઈએ. કેમ કે જેમ જેમ આપણે સાંભળશું તેમ જ આપણે ભગવાન વિશે જાણી શકીશું અને એમની ચેતના, એમની ભાવનાની અંદર મીન્સ એમનો જે મારી ભાવનાથી પૂર્ણ રહે, બરોબર, કે એમની ભાવનાની અંદર આપણે ભગવાનને મીન્સ દરેક વસ્તુની અંદર કેવી રીતે જોડી શકીએ એ આપણે જ્યારે વ્યવસ્થિત રીતે શરણાગતિપૂર્વક સાંભળશું ત્યારે જ આપણે અનુભવી શકીશું. પછી મનને મારામાં અનુરક્ત કરીને, બરોબર, કે મનને પણ કેવી રીતે, કેમ કે આપણું મન તો ખૂબ ભાગે છે આમ તેમ, બરોબર, કે તો હવે કેમ કે થોડીક વાર માટે કેવું છે, કંઈક કામ કરતા હોય તો ત્યાં થોડી વાર માટે લાગે પછી પાછું ભાગી જાય, બરોબર. પણ દરેક જગ્યાએ ભગવાનનો કેવી રીતે આપણે અનુભવ કરી શકીએ, બરોબર, જેથી આપણે મનને ભગવાનમાં, કેમ કે દરેક વસ્તુને જોઈએ, બરોબર, તો ભગવાન ક્યાં છે, બરોબર, એ આપણને અનુભૂતિ થાય એ માટે આપણને ભગવાન બતાવી રહ્યા છે, બરોબર. અને બીજું શું કહે છે કે સંપૂર્ણપણે સંદેહ રહિત, બરોબર. તો જ્યાં જે જ્ઞાન ભગવાન બતાવી રહ્યા છે, બરોબર, એના પર આપણે સહેજે ડાઉટ નથી કરવાનો, બરોબર. કે જો શંકા કરીશું, બરોબર, તો શંકા માટે કેવું છે, તમે આપણે કહીએ છીએ, બરોબર, કે તદ્વિધિ પરિપાતેને પરિપ્રશ્નેને સેવ્યા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીને તત્તદર્શિને, બરોબર. તો આપણે ગુરુના શરણે જવાનું છે, બરોબર. તો આપણે જે આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ એ ગુરુ પરંપરાની અંદર છે, બરોબર, કે જે આપણને ગુરુ મહારાજ તરફથી જ્ઞાન મળ્યું, કે આપણે જે શિક્ષા ગુરુઓ બધા છે એમના તરફથી જ્ઞાન મળ્યું, એ આપણે અહીંયા આગળ રિપીટ કર્યા છે. એવી રીતે જે આ જ્ઞાન પરંપરાની અંદર આવ્યું છે, બરોબર. તો આપણે આ વસ્તુને ક્યારેક સંદેહ મીન્સ ડાઉટ નથી કરવાનો અને એને આપણે સ્વીકારવાનું છે. આગળ ભગવાન કહે છે કે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં, બરોબર. તો જોશું કે ઇન્દ્રગમ્ય એટલે કે આપણી ઇન્દ્રિયો દ્વારા અનુભવાય, આંખ દ્વારા અનુભવાય, જીભ દ્વારા અનુભવાય, કાન દ્વારા અનુભવાય, બરોબર, કે આપણી ચામડી જે એના સ્પર્શ દ્વારા અનુભવાય. તો ભગવાન એવું આપણને બતાવશે, બરોબર, કે જેથી આપણે અને શું કહે છે કે દિવ્ય છે, બરોબર. તો આવું બધું જાણ્યા પછી આપણને ટ્રાન્સેન્ડેન્ટલ છે, બરોબર, આપણી ચેતના છે, બરોબર, કે આપણે જન્મના પાપ આપણે લઈને આવ્યા છે, બરોબર, કે આપણે એવું ઘણું બધું એવું જ્ઞાન છે, બરોબર, કે જે દૂષિત જ્ઞાન છે, બરોબર, એ આપણી જોડે છે, બરોબર. તો એ બધું ક્યારે દૂર થશે, બરોબર, કે જ્યારે આપણે ભગવાનની આ દિવ્યતા વિશે જાણીશું, આપણે મહાનતા વિશે જાણીશું, બરોબર, તો આ દૂર થશે. અને આ જાણ્યા પછી, બરોબર, જે આ વસ્તુ તમે જાણશો ને પછી કે જાણવા માટે કશું જ બાકી રહેશે નહીં, એટલે સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થશે. તો શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનાઓનું ધારણ કરી શકતા નથી? હરે કૃષ્ણ, કોઈ જવાબ આપી શકે છે? કેમ લોકો આપણે બધાને કહીએ છીએ, બરોબર, કે ચાલો તમે ભગવત ભક્તિમાં જોડાઓ, બરોબર, કે તમે આગળ વધો એમ કહીએ છો, તો શા માટે નથી જોડાતા? હરે કૃષ્ણ. રાકેશ પ્રભુજી બતાવી શકો છો? હરે કૃષ્ણ પ્રભુ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી, હરે કૃષ્ણ. આવે છે પ્રભુજી મારો અવાજ? હરે કૃષ્ણ. આઈ એમ ઓડિબલ પ્રભુજી? હરે કૃષ્ણ. એવું તો નથી ને મારો અવાજ નથી આવતો? આવે છે પ્રભુજી. હા, ઓકે, થેન્ક યુ માતાજી, બરોબર. તો કોઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, બરોબર. શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનાનું ધારણ કરી શકતા? તો ભગવાન આગળના શ્લોકમાં કહે છે કે મનુષ્યાનામ સહસ્રેષુ કશ્ચિત અતિ સિદ્ધયે યયતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વ્યતિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારોમાંથી ભાગ્ય જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે, બરોબર. તો આપણે જાણીએ છીએ, બરોબર, કે કેટલાય લોકો પ્રયત્ન કરે છે, બરોબર. ઘણા બધા જોડાય છે. શરૂઆતની અંદર આપણે જોયું, બરોબર, કે 18-20 લોકો હતા, બરોબર. અત્યારે કેટલા છે, બરોબર? તો ખૂબ જ થોડા છે, બરોબર. તો થોડાક જ પ્રયત્ન કરે છે. અને બીજું કે જો તમે સિમ્પલ વસ્તુ જોઈએ, બરોબર, આજે મેરેથોનની સ્પર્ધા થતી હોય તો આપણે તમે ચિત્રની અંદર જોઈ રહ્યા છો, બરોબર. તો મેરેથોનની જે સ્પર્ધા થાય છે, બરોબર, એની અંદર કેટલા બધા લોકો દોડતા હોય છે, બરોબર, પણ કેટલા બધા ટાર્ગેટ સુધી પહોંચી રહ્યા છે, બરોબર. તો ટાર્ગેટ સુધી
બિલકુલ થોડાક જ લોકો હોય છે, માત્ર 1, 2, 3 બરોબર. બાકી બીજા બધા થાકી જાય છે બરોબર. અને એમે એ જે પ્રયત્ન કરવા થોડેક સુધી દોડે બરોબર. હવે 41 કિલોમીટરની દોડ હોય 42 કિલોમીટર જેવી બરોબર. તો ઘણા અડધે જઈને જતા રહે બરોબર. પણ એમાંથી સિદ્ધિ પામવા માટે કેટલા પ્રયત્ન કરે? તો થોડાક હશે, 10-15 લોકો હશે કે 20, 25, 50 લોકો હશે પ્રયત્ન કરે બરોબર. પણ એ બધા જે જાય છે બરોબર, જે ક્રોસિંગ લાઇનની નજીક જાય છે, તો એમાંથી કોણ પ્રાપ્ત કરે? તો એક જ વ્યક્તિ પ્રાપ્ત કરી શકે બરોબર. તો આવા હજારો લાખોની અંદર જે લોકો પ્રયત્ન કરે છે ભગવદ્ ગીતાની અંદર આવવા માટે બરોબર, પણ કેવું છે, નથી આવી શકતા બરોબર. તો ભગવાન કે છે બરોબર કે કેમ નથી આવી શકતા બરોબર, તે પણ આપણને વ્યવસ્થિત આગળના અધ્યાયની અંદર બતાવશે બરોબર. પણ આપણે કેવું છે કે મીન્સ જે સિદ્ધિઓ છે બરોબર ને, કે હજારો કોઈ સિદ્ધિ તો હવે કેમ નથી આવતા ને, તો એનું પણ એક સરસ કારણ છે. કેમ કે એ લોકો જ્યારે ભક્તિની અંદર પ્રવૃત્ત થાય છે, જો અમુક લોકો બરોબર ને, તો શું કરશે? તો આજના અધ્યાયમાં તો આપણને કહેશે ભગવાન બરોબર કે 4 પ્રકારના લોકો છે મારા શરણે આવે બરોબર. તો કોઈ દુઃખી છે બરોબર, તો એનું દુઃખ જતું રહે બરોબર. તો પછી ત્યાંથી વચ્ચેથી જતો રહે. પછી કોઈને પૈસાની જરૂર હોય અથાર્થી તરીકે બરોબર, તો પૈસા એને મળી જાય તો પણ એ જતો રહે. પછી બીજી રીતે કે જિજ્ઞાસુ, એટલે કોઈ આપણને ભગવાન વિશે બતાવ્યું હોય થોડું ઘણું, અને કે ભગવાન આવા છે, કે અમે ભગવદ્ ગીતાની અંદર ભગવાન વિશે આવી રીતે જાણીએ છીએ, તો એ થોડી વાર જાણવા આવે અને પછી થોડું ઘણું જાણે અને પછી જતા રહે બરોબર. અને પછી જ્ઞાની છે બરોબર, તો જ્ઞાની છે એટલે મીન્સ ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એની જોડે બધી જ અવેલેબિલિટી છે. જિજ્ઞાસુ છે, જ્ઞાની છે બરોબર, જેને આત્મક સાક્ષાત્કાર લેવા માટે પ્રયત્ન કરવો છે બરોબર. તો આવામાંથી અમુક જ લોકો બરોબર, તો આજે સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય બરોબર, કે અષ્ટ સિદ્ધિઓ છે બરોબર, કે હવામાં ઉડવાની છે, મીન્સ બધી ઘણી બધી સિદ્ધિઓ છે, કે પાણી પર ચાલવાની છે, અગ્નિમાં પ્રવેશ કરવાની છે, કોઈ હાર્ડ વસ્તુની અંદર પ્રવેશ કરવાની છે, કોઈ વસ્તુને બેઠા બેઠા પ્રાપ્ત કરવાની છે, એવી 8 પ્રકારની અલગ અલગ સિદ્ધિઓ છે. તો આવું કંઈક પ્રાપ્ત થઈ જાય ને, તો લોકો પછી ભગવાનને જાણવાની કોશિશ નહીં કરે બરોબર. તો પછી કેવું છે કે છોડીને જતા રહે બરોબર. અને ભગવાન એક કારણથી કે ભક્તિ નથી આપતા બરોબર. તમે કેમ કે ભગવાનને પોતાને કામ કરવું પડે છે બરોબર ને. કેમ કે દાખલા તરીકે નરસિંહ મહેતા બરોબર ને, તો નરસિંહ મહેતા વિશે તમે જો વિચારો, તો જ્યારે નરસિંહ મહેતા ભજન કરવા લાગતા હતા બરોબર, તો શું થાય? જેવા ભજન કરવા લાગે એટલે એ ભજનની અંદર એટલા બધા મગ્ન થઈ જતા હતા કે પછી એમનું કોઈ પણ કામ છે ને બાજુ પર રહી જતું હતું, અને પોતે એમાં લીન થઈ જતા હતા બરોબર. તો પછી ભગવાન પોતે છે ને, ભગવાન પોતે એમનું કામ કરતા હતા બરોબર. ઘણા એવા પ્રસંગો છે, કુંવરબાઈનું મામેરું છે, કે એમના માતા પિતાનું શ્રાદ્ધ છે, એવા પ્રસંગોની અંદર ભગવાન પોતે આવીને કામ કર્યું છે બરોબર. તો ભગવાન લોકોને ભક્તિ એટલા માટે જલ્દી પ્રદાન નથી કરતા બરોબર, કેમ કે કોઈ પણ વસ્તુ જો એને જોતી હોય તો તરત મળી જાય. તો આપણે આ ચોક્કસ જાણવાનું છે. હવે ભગવાન ક્યાં ક્યાં વ્યાપ્ત છે બરોબર, તો એ આપણે જાણીશું. તો મુખ્ય 8 તત્વોના નામ જણાવો. હરે કૃષ્ણ. કોઈ બતાવી શકે છે કયા 8 તત્વો છે? હરે કૃષ્ણ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, મન, બુદ્ધિ, અહંકાર. ખૂબ સરસ વાત છે. હરે કૃષ્ણ. તો ભગવાન કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન શક્તિઓ છે બરોબર. તો હવે આ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર, તમે વિચાર કરો. કોઈ પણ આ જે 8 વસ્તુઓમાંથી આપણી જે બોડી છે, કે આપણે આજુબાજુ જે વસ્તુઓ દેખાઈ રહી છે બરોબર, એમાંથી કોઈની હાજરી નથી એવું બની શકે બરોબર ને? બધું જ બરોબર. તમે વિચાર કરો બરોબર. પછી અમનો જે પ્રભુજીનો એક પ્રશ્ન હતો બરોબર, આજે વિજયસિંહ પ્રભુજી બરોબર, કે મન બરોબર, મન પણ ભગવાનની શક્તિ છે બરોબર. તો તમે વિચાર કરી શકો બરોબર. તો કોઈ શક્તિ એ કોને આધીન હોય? શક્તિમાનને આધીન હોય બરોબર. તો શક્તિમાન દ્વારા જ આપણને શક્તિ પ્રાપ્ત થઈ શકતી હોય બરોબર. કે દાખલા તરીકે અમને સિમ્પલ વસ્તુ છે કે કોઈ બી વસ્તુ આપણને દેખાય નહીં. દાખલા તરીકે લાકડું છે બરોબર ને, કે મીન્સ કોઈ લાકડું છે બરોબર, તો લાકડાની અંદર ખુરશી તો આપણને દેખાય નહીં બરોબર. પણ જ્યારે એને શેપ આપવામાં આવે બરોબર, કારીગર દ્વારા, કોઈ પણ કારીગર આપણને શેપ આપે, તો પછી કેવી ખુરશીને બધું દેખાય બરોબર. તો પછી આવી રીતે કેવું છે કે આપણે કોઈ વસ્તુની અંદર, કે આ વસ્તુની અંદર આ વસ્તુ દેખાતી નથી એવું નથી બરોબર, પણ એમાં હોય. પણ કેવું છે, એ શક્તિ સ્વરૂપે, એના રૂપ સ્વરૂપે જ હોય. પણ આપણને ઘણીવાર કન્ફ્યુઝન હોય બરોબર. તો આપણે આ વસ્તુને ના સમજી શકીએ. તો જો પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ અને વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર બરોબર, તો આ જે કોઈ પણ જીવો છે બરોબર, એમાંથી બનેલા છે. આજુબાજુની જે વસ્તુઓ દેખાય એમાંથી બનેલા છે બરોબર. હવે કોઈ પણ એવું એમ કહી શકે કે પછી કે જે શક્તિમાન હોય બરોબર, કોઈ પણ શક્તિઓ, જે શક્તિઓ છે એ શક્તિમાનમાંથી આવતી હોય બરોબર. તો શક્તિમાન અને શક્તિ એકબીજાના પૂરક છે બરોબર. તો શક્તિ છે તો શક્તિમાન છે, અને જો શક્તિમાન છે તો શક્તિશાળી ના હોય એવું બની ના શકે બરોબર. તો આપણે જે આ વસ્તુ છે બરોબર, એ આપણને બિલકુલ આપણે એને નજીકથી
અનુભવી શકીએ છીએ. બરાબર. તો જો પૃથ્વીને આપણે બધે મીન્સ સ્ટેપ બાય સ્ટેપ આપણને ખૂબ સરસ એવું ભગવાન બતાવે છે. પછી કે ભગવાન આગળ કહે છે, વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચઢાતી પરાશક્તિ પણ છે, કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. હવે તમે વિચાર કરો કે આત્મા, બરોબર, કે મીન્સ જીવ એટલે આપણે બધા જીવો છીએ, બરોબર, અને કોઈ પણ જીવ હોય, બરોબર, તો એને નિકૃષ્ટ શક્તિ એટલે કે મીન્સ ઉતરતી કક્ષાની, બરોબર, અને ચડિયાતી શક્તિ એટલે મીન્સ સારી, તો શું છે, એ પરાશક્તિ તરીકે ભગવાન એમને ઓળખે છે અને એ જીવોની બનેલી છે. તો આપણા જે બધા જીવો છે એ ભગવાનની પરાશક્તિની અંદર આવે છે, બરોબર. તો કોઈ બી સજીવ અને નિર્જીવ, બરોબર, બધું જ ભગવાનની શક્તિ છે, બરોબર, આપણે પણ, બરોબર. તો હવે આપણે એમ વિચારીએ કે હું શરીરથી આ કંટ્રોલ કરી લઈશ, પછી આ ભોગવી લઈશ અને આ બધું કરી લઈશ, તો એ શક્ય છે, બરોબર, કે જે શક્તિમાનની શક્તિઓ જ આપણને પ્રદાન કરેલી છે, બરોબર. તો જો એની પરવાનગી વગર આપણે કેવી રીતે બધું કરી શકીએ, બરોબર ને? તો બધું જ આપણું બોડીનું સંચાલનથી માંડીને આજુબાજુ જે પ્રકૃતિ આપણને દેખાઈ રહી છે, બરોબર, તો એ બધી જ ભગવાનમાંથી આવેલી છે, બરોબર. તો આપણે ભગવાનથી વિખુટા કેવી રીતે છે, બરોબર? તો અને શું કરે છે કે જે ભૌતિક પ્રકૃતિમાં આવ્યા પછી આપણે બધા શું કરીએ છીએ, બરોબર? આપણે બધા કેમ કે આપણે ભોગવવા માટે આવ્યા છે, બરોબર. તો મીન્સ કોઈ પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે, તો સંઘર્ષ કરવા માટે શું કરે, બધું ભેગું કરવા માટે, લેવા માટે, તો અને જે પોતાની જીવન જરૂરિયાત માટે, બરોબર. તો જે પ્રકૃતિ દ્વારા જે ભગવાને આપણને પ્રદાન કર્યું છે, બરોબર, જે રીતે આપણને આપણે ત્રીજા અધ્યાયની અંદર જે આપણે ઉદાહરણ લીધું હતું, બરોબર, એક વૃક્ષનું, કે એક વ્યક્તિ વૃક્ષો આવે છે અને ખૂબ સરસ એવા ફળ થાય છે અને પછી ભગવાન કહે છે કે આ ફળ મને આપ. તો વ્યક્તિ કહે છે કે હું તમને કેવી રીતે આપું, કેમ કે હું એનું મીન્સ એને પહેલેથી એની ટ્રીટમેન્ટ કરી છે, એની સેવા કરી છે, બધું જ હું ખાતર પાણી બધું કર્યું છે અને તમે માંગો છો, બરોબર. તો આ જ વસ્તુ છે, બરોબર. તો કોઈ પણ એવી વસ્તુ નથી, બરોબર, કે ભગવાનની શક્તિમાંથી આવે, મીન્સ ભગવાનમાંથી આવેલી નથી, બરોબર. તો આપણે એ દરેક વસ્તુને આપણે નજીકથી અનુભવી શકીએ, બરોબર. તો ભગવાન કેટલા મહાન છે આપણે એ વિચારી શકીએ. પછી આગળના શ્લોકમાં ભગવાન કહે છે, સર્વે સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપે મને જ જાણ, બરોબર. તો આપણે આગળ આપણે આવતા અધ્યાયની અંદર આપણે એક ગોલકા ચાર્ટ લઈશું, બરોબર. ગોલકા ચાર્ટની અંદર કેવી રીતે ભગવાન એક્સપાન્ડેશન છે ભગવાનનું અને કેવી રીતે ભગવાન પોતાને વિસ્તૃત કરે છે. તો ભગવાન પોતે ગોલોકધામમાં હોય છે, બરોબર, અને એમાંથી બલરામજી એમનું એક્સપાન્ડેશન તરીકે, બરોબર, કે એમનું પ્રથમ અવતાર, બરોબર, પ્રથમ એક્સપાન્ડેશન એટલે વિસ્તરણ, બલરામજીમાંથી સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમન અને વાસુદેવ, બીજા 4 ચતુર્વ્યુહ પ્રગટ થાય, બરોબર. એ ચતુર્વ્યુહમાંથી સંકર્ષણમાંથી પછી નારાયણ પ્રગટ થાય, બરોબર. અને એ ચતુર્વ્યુહમાંથી પછી પાછા મહાવિષ્ણુ, બરોબર, કે જે મહાવિષ્ણુ એટલે કારણોદક્ષાય વિષ્ણુ, જે અત્યારે તમે ચિત્રની અંદર જોઈ રહ્યા છે, જે શયન કરી રહ્યા છે, બરોબર, કે કારણ સાગરની અંદર શયન કરે છે, બરોબર, કે એક બ્રહ્મજ્યોતિનું એક વાદળ હોય છે, બરોબર. આપણે ગોલોકા ચાર્ટની અંદર વ્યવસ્થિત આપણે જોઈશું, બરોબર. તો એની અંદર કે જે મહાવિષ્ણુ જે પ્રગટ થાય છે, બરોબર, તો એ જે મહાવિષ્ણુ કારણોદક્ષાય વિષ્ણુ એ કારણ સાગરની અંદર શયન કરે છે અને એમના શ્વાસમાંથી, બરોબર, એમના શ્વાસમાંથી, એક શ્વાસમાંથી અસંખ્ય બ્રહ્માંડો નીકળે છે, બરોબર. અને એ બ્રહ્માંડોની અંદર એક બ્રહ્માંડની અંદર ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે એ પોતે એક્સપાન્ડ થઈ એમનો બીજો પુરુષ અવતાર, પ્રથમ પુરુષ અવતાર કારણોદક્ષાય વિષ્ણુ, કે જે મહાવિષ્ણુ કહો, બરોબર. અને પછી એક બ્રહ્માંડની અંદર એ પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે, બરોબર. અને પ્રવેશ કર્યા પછી પોતે એ ગર્ભસાગરથી ભરે છે અને જે ગર્ભોદક્ષાય વિષ્ણુ હોય છે એ શેષનાગની સયા પર શયન કરતા હોય છે, જે અહીં આગળ બોલની અંદર તમે જોઈ રહ્યા છો, બરોબર. અને જે લક્ષ્મી માતા એમના ચરણ કમળની સેવા કરતા હોય છે, બરોબર. તો એ જ જે ગર્ભોદક્ષાય વિષ્ણુ છે એમની જે મીન્સ નાભી છે, જે ડ્યુટી છે, બરોબર, એમાંથી એક કમળ પ્રગટ થાય છે, બરોબર. અને કમળના અગ્રભાગે, બરોબર, કે બ્રહ્માજી પ્રગટ થાય છે, બરોબર. તો એ બ્રહ્માજી અને બીજા એ મીન્સ જે એમની જે કમળની દાંડી પર ટોટલ 14 લોકો રહેલા છે, બરોબર. તો જે આપણે ગોલોકા ચાર્ટની અંદર આ બધું જ વ્યવસ્થિત જાણીશું, બરોબર. તો તો આપણે જાણી શકીએ, બરોબર. અને જે બ્રહ્માજી પછી બધા જ જીવોની મીન્સ ભગવાન બ્રહ્માજી પર શક્તિઓ પ્રદાન કરે છે, બરોબર. અને જે બધા જીવોનું સર્જન કરે છે, બરોબર. તો તમે જો આગળ જોઈ શકો કે જે બ્રહ્માજી છે બધા દેવી દેવતાઓનું પણ સર્જન કરે છે, બરોબર. ટોટલ 84 લાખ જીવોનું સર્જન કરે છે અને એવા એક જ બ્રહ્માંડની અંદર 14 લોક હોય છે, બરોબર. અને 7 મુખ્ય લોક હોય છે અને નીચેના 7 પાતાળ લોક હોય છે અને 28 નરક હોય છે, બરોબર. તો આ જે બ્રહ્માંડની અંદર બધું અવેલેબલ હોય છે આખું, બરોબર ને. તો આપણે જે ગોલોકા ચાર્ટ આવશે, બરોબર, જે ગોલોકા ચાર્ટ બનાવ્યો છે બધા શાસ્ત્રોના સંદર્ભને લઈને બનાવવામાં આવ્યો છે. તો કોઈ પણ એવી વસ્તુ નથી, બરોબર, કે જે ભગવાનમાંથી આવેલી નથી, બરોબર. તો
વિનાશ રૂપે પણ મને જાણ, બરોબર. તો શું કરે છે, જ્યારે બ્રહ્માજીનો 100 વર્ષ પૂરા થાય છે, બરોબર ને, ત્યારે ભગવાન પાછા શ્વાસને જે શ્વાસ બહાર કાઢ્યો હોય છે જ્યારે અંદર લે છે, બરોબર. તો બ્રહ્માજીના એક આયુષ્ય બરાબર ભગવાન મહાવિષ્ણુના એક શ્વાસ બરાબર હોય છે, બરોબર. તો વિચાર કરો કે ભગવાનનું મીન્સ કલ્પના કરી શકો તમે મહાવિષ્ણુ, બરોબર, કે કેટલું આયુષ્ય છે, બરોબર, કે હજુ તે ભગવાનના એક્સપાન્ડેશન છે, ત્રીજા ચોથા સ્ટેજ પર આવે, બરોબર. તો ભગવાન કેટલા મીન્સ મીન્સ અનાદિ છે, બરોબર ને, કે આપણે એની કલ્પના ના કરી શકીએ. તો અત્યારે એ બધી ટાઈમની જે કેલ્ક્યુલેશન છે, બરોબર, આપણે ચોથા અધ્યાયમાં પણ જોઈ, પણ જ્યારે આપણે બીજા લેવલ 2 ની અંદર આવશું તો વ્યવસ્થિત રીતે જે ટાઈમ પીરિયડ છે, બરોબર, એને સરસ રીતે સમજીશું. તો પછી આ બધું જે છે, બરોબર ને, જે બધા બ્રહ્માંડો છે એ બધું જ બ્રહ્માજી સાથે એમના ફરી મહાવિષ્ણુની અંદર પાછા સમાઈ જાય છે. તો આ એક સર્જન અને વિસર્જનની પ્રોસેસ છે, બરોબર. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી કે જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. વિચાર કરો તમે કે ભગવાન કોણ છે, આપણને કન્ફ્યુઝન છે ને કે ભગવાન કોણ છે, બરોબર. તો જ્યારે ભગવાન રામ આવ્યા, બરોબર ને, ત્યારે એમને એટલું ભગવત તત્વ પ્રગટ નહીં કર્યું, બરોબર. પણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા ત્યારે ચોક્કસ ભગવત તત્વ જબરજસ્ત રીતે પ્રગટ કર્યું, બરોબર. કે દાખલા તરીકે શરૂઆતની અંદર જ, બરોબર, કે માત્ર 5-6 દિવસના હતા ત્યારે જ એમને પૂતના નામની રાક્ષસણીનો એનો વધ કર્યો હતો, બરોબર. પછી 7 વર્ષે તો ગોવર્ધન પર્વત એમને મીન્સ તસલી આંગળી ઉંચકી લીધો હતો, બરોબર. પછી એમને એવા જંગલની અંદર કેટલાય અસુરો કે અઘાસુર છે, બરોબર, કે ઘણા બધા વૃષભા મીન્સ ઘણા બધા અસુરોનો વધ કર્યો, બરોબર, કે બિલકુલ નાની ઉંમરની અંદર, કે 7-8 વર્ષની ઉંમરની અંદર, બરોબર. અને તમે જોવો છો, બરોબર, કે જે કંસ છે, બરોબર, જે કંસ એટલો બધો શક્તિશાળી હતો, બરોબર, માત્ર એક મુઠ્ઠીના પ્રહારથી એનો વધ કરી નાખ્યો હતો, બરોબર. તો અહીંયા આગળ ભગવાન ફરીવાર એકવાર કહે છે, બરોબર, કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, બરોબર. કેમ કે દરેક જગ્યાએ ભગવાન વ્યાપ્ત છે, બરોબર. તમે જોઈ લીધું ને કે 5 તત્વો, બરોબર, મન, બુદ્ધિ, અહંકાર, શરીર આપણું, બરોબર. પછી જીવ, આત્મા તરીકે આપણે પણ ભગવાનની શક્તિ છે, બરોબર. તો કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં આગળ ભગવાનનો વાસ નથી કે નથી, બરોબર. તો આપણે ચોક્કસ જે આ જે શાસ્ત્ર કે સંદેહ રહી, બરોબર. અર્જુનને કીધું ને કે આ વસ્તુ પર શંકા નથી કરવાની. જેમ જેમ આપણે આગળ વધીશું, થોડા વધીશું, બરોબર, કે તેમ આપણને બધું આ વિવિધ રીતે આપણને અનુભવ થશે. તો આ સત્યને આપણે ચોક્કસ અને સ્વીકારીએ. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલો રહે છે, બરોબર. હવે કેવી રીતે કોઈ બી મોતીની માળ આપણે જોઈએ, બરોબર, તેની અંદર ધાગો આપણને ક્યારેય દેખાતો નથી, બરોબર. તો એવી રીતે કેવું છે કે બધું જ એમના આધારે રહેલું છે, બરોબર. આમનો ગુરુત્વાકર્ષણનો નિયમ છે, બરોબર, કે ગુરુત્વાકર્ષણની અંદર એવું કહેવાય છે કે નાનો પદાર્થ મોટા પદાર્થને આકર્ષે છે, બરોબર. તો એના કરતા તો સૂર્ય તો કેટલો બધો મોટો છે, બરોબર. તો સૂર્યની અંદર બધું સમાઈ નથી જતું, બરોબર. તો આ વસ્તુ કેવું છે કે જ્યારે વિજ્ઞાન હજુ શોધી રહ્યું છે, બરોબર, વિજ્ઞાનની અંદર એવી બધું ઘણી બધી શોધખોળો થાય છે, પણ એ કેવું છે અમુક સ્ટેજ પર અટકી જાય છે અને પછી પાછું વિજ્ઞાનના નિયમો બદલવા પડે છે. જેવી રીતે આપણે જાણીએ છીએ કે જે ઉત્ક્રાંતિવાદ, બરોબર, ડાર્વિને ઉત્ક્રાંતિવાદ બતાવ્યો કે શું કીધું કે પહેલા બધા વાનર હતા અને વાનરમાંથી સ્ટેપ બાય સ્ટેપ પ્રોગ્રેસ થઈ અને બધા મનુષ્યો બન્યા, બરોબર. તો અત્યારે તો આપણે જોઈએ છે કે ઘણા બધા કેટલો સમય થઈ ગયો છે, બરોબર. કેટલા સમયથી ચાલો ભગવાન વખતની જ વાત કરીએ, બરોબર. તો કેટલા વર્ષ થઈ ગયા, બરોબર, કે 5000 વર્ષ પહેલાની જ વાત કરીએ, બરોબર. તો કોઈ પણ એવા વાનરની અંદર કોઈ ચેન્જ આવ્યો નથી. તો અહીંયા આગળ આ થિયરી પણ ખોટી પડે છે, બરોબર. તો વિજ્ઞાનની અંદર જે બતાવવામાં આવ્યું છે અમુક વાર કેવું છે કે એ પૂર્ણ નથી, બરોબર. તો આવી રીતે કેવું છે ભગવાન સર્વ જગ્યાએ વ્યાપ્ત છે, બરોબર. તો અને ભગવાનના જે લોકો વિશે આપણે જાણીશું, બરોબર, કે ગોલોકા ચાર્ટની અંદર, બરોબર, કે ઘણીવાર આપણે માત્ર કલ્પના જેવું લાગે, બરોબર, પણ જ્યારે સાયન્સ શોધે, બરોબર, અત્યારે પણ એક સાયન્સે શોધ કરી છે, બરોબર, કે આ બ્રહ્માંડની ઘણી દૂર છે એક મોટો સાગર જેવું લાગે છે, ખૂબ મોટો પાણીનો વિશાળ ગ્રહ છે, બરોબર. તો આપણે થોડું ઘણું અત્યારે ધારી શકીએ છીએ જો ગર્ભોદક્ષાઈ વિષ્ણુ છે, બરોબર. તો અત્યારે જે ગર્ભસાગરની અંદર શયન કરી રહ્યા છે, બરોબર, તો એ પાણીનો સૌથી મોટો સ્ત્રોત છે, બરોબર. અને એવી જ રીતે જે હિરણ્યકશ્યપ, બરોબર ને, તો જે પૃથ્વીને જે હિરણ્યાક્ષ, બરોબર, કે હિરણ્યકશ્યપનો ભાઈ હતો, બરોબર, કે હિરણ્યાક્ષ, બરોબર. તો એને જે પૃથ્વીને જે પાણીની અંદર ડૂબાડી હતી, બરોબર ને, તો પાણીની અંદર એમ તો આપણને કન્ફ્યુઝન થાય. કેવું કન્ફ્યુઝન થાય કે પૃથ્વી પાણીમાં કેવી રીતે ડૂબાડે, સાગરની અંદર કેવી રીતે ડૂબાડે, કેમ કે પૃથ્વીની અંદર સાગર છે, બરોબર. તો આપણને કન્ફ્યુઝન પેદા થાય ને. પણ જે આખી પૃથ્વીને જે ગર્ભોદક્ષાઈ સાગર છે, બરોબર, કાલે આપણે જોઈશું, બરોબર ને, કે જે ગોલોકા આપણે ચાર્ટ જોવાની કોશિશ કરશું, તો એની અંદર એ ગર્ભસાગરની અંદર ડૂબાવે છે અને ભગવાન પછી વરાહ અવતાર સ્વરૂપે એ પૃથ્વીને બહાર કાઢે છે અને એને ભ્રમણ કક્ષામાં પાછી મૂકે છે.
તો આપણે જેમ જેમ આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધું જાણીશું, આગળ શાસ્ત્ર વિશે જાણીશું, તો આપણે કન્ફ્યુઝન કરશે, કેમ કે સામેવાળા લોકો આપણને તરત જ કહેશે કે તમારા વરાહતાની અંદર ભગવાને તમને પૃથ્વીમાંથી સાગરમાંથી કાઢી, તો પૃથ્વીમાં જ સાગર છે, તો આ કેવી રીતે બને? બરોબર. પણ જ્યારે આપણે ભગવદ્ ગીતાના શરણે આવીએ, બરોબર, કે ભગવાનનું સર્જન કેવી રીતે થાય છે, બરોબર, અને ભગવાન આ બધું પૃથ્વીનું પ્રકૃતિનું સર્જન કેવી રીતે, બ્રહ્માંડનું સર્જન કેવી રીતે કરે એ જાણીએ, બરોબર, ભગવાનની મહાનતા વિશે જાણીએ, તો ચોક્કસ આ બધું આપણે જાણી શકીએ. તો આપણને ભગવાન હવે સ્ટેપ બાય સ્ટેપ આપણને બતાવશે, બરોબર, કે આપણે કેવી રીતે આપણી આ ઇન્દ્રિયો છે, બરોબર, એનાથી કેવી રીતે આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ, બરોબર. તો ભગવાન પહેલું જ કહે છે, હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં શ્વાસ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ છું, બરોબર. તો પહેલું જ કરે છે પાણીથી સ્વાદ, જીભ, બરોબર. તો જીભની અંદર જ્યારે આપણે ટેસ્ટ કરીએ, બરોબર, પાણીનો સ્વાદ, અલગ અલગ જગ્યાનું અલગ અલગ પ્રાણી હોય, બરોબર. પહેલા તો જે સ્વાદ છે ને, જે પાણીનો સ્વાદ છે, એ ભગવાનની શક્તિ છે, પોતે છે, બરોબર, ભગવાનની પ્રેઝન્ટેશન આવે. તો આપણે ઘણું આપણે જાણીએ છીએ કે મીન્સ કે આપણા જે વડીલો છે, બરોબર, અમુક વાર કેવું છે, પાણી પીતા પહેલા ભગવાનનું નામ લેતા હતા, બરોબર ને. તો આપણે જ્યારે પાણીને પીએ, બરોબર, યાદ કરીએ, ત્યારે ભગવાનને યાદ કરી શકીએ છીએ, બરોબર, કે પાણીની ત્યારે પણ ભગવાનનું સ્મરણ કરી શકીએ. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ, બરોબર, કે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ, બરોબર, તો એ ક્યાંથી આવે છે? બરોબર, તો ભગવાન દ્વારા એમને આપવામાં આવ્યો છે, બરોબર. તો એ સૂર્યનો પ્રકાશ, સૂર્ય ચંદ્રનો પ્રકાશ જોઈએ ત્યારે પણ આપણે ભગવાન વિશે વિચારી શકીએ કે બોલી શકીએ. હરે કૃષ્ણ. હા, તો પછી આપણે પ્રકાશ એટલે આંખો દ્વારા આપણે જોઈ શકીએ, બરોબર. તો આ આંખો દ્વારા આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ, એમની શક્તિની અનુભૂતિ કરી શકીએ. પછી વૈદિક મંત્રોમાં ઓમકાર છું, ઘણા લોકો ઓમકારનું રટન કરતા હોય છે, બરોબર. તો વૈદિક મંત્રો છે, બરોબર. તો પહેલા પણ સાયન્સ નહોતું સ્વીકારતું, બરોબર, પણ અત્યારે બી સાયન્સ પોતે સ્વીકારે છે. જ્યારે પૃથ્વીનું ભ્રમણ થતું હોય છે, બરોબર, તો ઓમનો અવાજ આવતો હોય છે, બરોબર, બ્રહ્માંડની અંદર. તો એ ઘણી બધી એવી એમને ધીમે ધીમે અનુભૂતિ થઈ રહી છે, બરોબર. પણ શરૂઆતની અંદર બધા કેવું છે, શાસ્ત્રોને નકારતા જ હોય છે, બરોબર. પણ અત્યારે આપણે ભગવદ્ ગીતાના 700 શ્લોક છે, બરોબર, ક્યારે પણ એમાં વેરિએશન કરવું પડ્યું નથી. એટલે એક્ઝેક્ટ બધું જે કહેવામાં આવ્યું છે, બિલકુલ સત્ય કહેવામાં આવ્યું છે. પછી આગળ ભગવાન કહે છે, હું આકાશમાં શબ્દ છું. તો શબ્દ આપણે કાન દ્વારા અનુભવી શકીએ, બરોબર. તથા મનુષ્યમાં સામર્થ્ય છે, જે આપણની અંદર જે એબિલિટી છે, બરોબર, આપણી જે ક્ષમતા છે, બરોબર, તો એ પણ એ ભગવાનની શક્તિ છે, ભગવાન દ્વારા પ્રાપ્ત છે. નેક્સ્ટ શ્લોકની અંદર આપણે જોઈએ કે પાણીના સ્વાદ વિશે કેમ બોલી શકે, બરોબર. તો સિમ્પલ વસ્તુ છે કે આપણે જીભ દ્વારા એને અનુભવી શકીએ. તો જીભ દ્વારા આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ, બરોબર. તો એ માટે આપણને ભગવાન બતાવે છે. પણ આપણે હવે 8 થી 11 શ્લોકની અંદર આપણને દરેક વસ્તુની અંદર ભગવાન ક્યાં છે કે સ્વાદમાં પાણી છું, પ્રકાશની અંદર સૂર્યચંદ્ર, તો આપણે આંખોથી જોઈ શકીએ, સ્કિનથી અનુભવી શકીએ. વૈદિક મંત્રોમાં ઓમ, પછી અવાજની અંદર શબ્દ, બરોબર, શબ્દ કાન દ્વારા સાંભળી શકીએ. ક્ષમતા, એબિલિટી મનુષ્યની અંદર. પછી સુગંધ, બરોબર, તો સુગંધ આપણે નાક દ્વારા આપણે અનુભવી શકીએ. જે પૃથ્વીની અંદર સુગંધ આવે, બરોબર, વરસાદ પડે તો કેટલી સરસ સુગંધ આવે છે, બરોબર. તો જે સુગંધ આવે છે એ ભગવાનની શક્તિ છે, બરોબર, ભગવાન પોતે છે, બરોબર. કેમ કે શક્તિ અને શક્તિમાન ક્યારેય અલગ હોઈ શકે નહીં. અને ગરમી, તો ગરમી આપણે કેવું છે, સ્કિન દ્વારા આપણે અનુભવી શકીએ. તો અગ્નિમાંથી જે ગરમી પ્રાપ્ત થાય છે, ભગવાનની શક્તિ છે. જે બધા જીવે છે એ જીવન, બરોબર, આપણી લાઈફ, બરોબર, એ ભગવાનને આધારે ટકેલી છે, બરોબર. કે જે માણસ જ્યારે જન્મ થાય ત્યારે એના શ્વાસ નક્કી હોય, બરોબર, કે આટલા શ્વાસ એના નક્કી હોય, તો એટલા શ્વાસ એ જીવતો હોય છે. પછી એનું જ્યારે અવધિ પૂરી થાય તો એ આ શરીરને છોડતો હોય છે, બરોબર. તો પછી આ ભગવાન આપણને એ પણ કહે છે કે જીવન હું છું. પછી બધા તપસ્યોમાં તપશ્ચર્યા, બરોબર, કોઈ પણ આપણે તપ કરી રહ્યા છે, બરોબર, કોઈની તપ કરવાની ક્ષમતા છે, બરોબર. કે ઘણા બધા લોકો કેટલા સમય મીન્સ નિર્જળા કરી શકે, બરોબર, કે ભગવાનનો સારી રીતે જાપ કરી શકે, ભગવાન વિશે સારો એવો ભોગ બનાવી શકે, બરોબર. મીન્સ એ બધી તપસ્યાની અંદર આવે છે, બરોબર. તો એ પણ કેવું છે કે એ બધું ભગવાન દ્વારા છે, બરોબર. કે જે તપસ્વીઓ છે, બરોબર, ઋષિ મુનિઓ ઘણું બધું તપ આપણે જોઈએ ને કે સોબરી મુનિ છે 80,000 વર્ષ કરતા હતા. પછી પેલા 20,000 વર્ષ મીન્સ જે વિશ્વામિત્ર છે, બરોબર. તો આપણે આ બધું જ્યારે જોઈએ ને, જે એ તપસ્યા છે, બરોબર, એ કોણામાંથી આ સામર્થ્ય કોણામાંથી પ્રાપ્ત થાય? તો એ પણ ભગવાનમાંથી જ પ્રાપ્ત થાય, બરોબર. પણ આપણને જે આજે કન્ફ્યુઝન છે કે તો પછી ભગવાન આટલું બધું બધે જ આપણને આપે છે, તો પછી આપણને કેમ દેખાતા નથી, બરોબર, મારા પર કેમ કૃપા નથી કરતા, હું કેમ એના શરણે નથી જોતો, બરોબર. તો આગળના શ્લોકોની અંદર ખૂબ સરસ આપણને બતાવશે ભગવાન. પછી બધું જે અસ્તિત્વમાં છે, હું મૂળ બીજ, બરોબર, કે બધું જ દેખાય છે કે સજીવ નિર્જીવ, તો એનું જે બીજ આગળના અધ્યાય
અધ્યાયમાં આપણને કહે છે ભગવાન અહમ બીજ પ્રદ પિતા, બરોબર ને, કે હું બધા જ જીવોનો જે બીજ છે, બરોબર, કે જેમાંથી ઉત્પત્તિ થાય છે એ હું પ્રદાન કરું છું. પછી બુદ્ધિશાળી, કોઈ પણ વ્યક્તિ પોતાને બુદ્ધિશાળી માને, બરોબર, તો એ પણ કેવું છે, ભગવાનની શક્તિ છે. કેમ કે તમે જોઈ શકો 15મા શ્લોકના 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન શું કહે છે કે સર્વસ્ય ચાહમ રીતિ સર્વ મતઃ સ્મૃતિ જ્ઞાનમ અપૂર્ણમ છે, બરોબર. તે મારાથી સ્મૃતિ અને વિસ્મૃતિ આવે છે અને જ્ઞાન પણ મારામાંથી આવે છે, બરોબર. તો ભગવાન જ બધાના દાતા છે, બધું જ ભગવાન છે, બરોબર. તો આપણે કેવી રીતે કોઈ વસ્તુને આપણે કંટ્રોલ કરી શકીએ, આપણે કઈ વસ્તુના બોસ બની શકીએ, બરોબર. પણ જ્યારે આ વસ્તુ ભગવાન વિશે જાણીએ, બરોબર, તો આપણે બિલકુલ શાંત થઈ જઈએ, બરોબર ને. અને કોઈ પણ વસ્તુને આપણે એના માટે પ્રયત્ન કરીએ, બરોબર. અને પછી શું કે ચાલો ભગવાનની શક્તિ છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન તમે કંઈક મદદ કરો, બરોબર. કેમ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમે જોજો કે જ્યારે એ વસ્તુ સ્વીકારતો નથી, બરોબર, અને પોતે એટલું બધું જોર મારે છે, બરોબર, તો ઘણીવાર એટલો બધો એ છેક વિનાશને આરે પહોંચી જાય છે, બરોબર, કે પોતાનું લિમિટેશન, પેલું નહીં કીધું કે કોઈ બી માણસનું પતન કેવી રીતે થાય, બરોબર, કે સ્ટેપ બાય સ્ટેપ ચાલે, એકવાર ચિંતન થાય, પછી આસક્તિ આવે, પછી કામ, પછી એની અંદર મોહ પ્રગટે, બરોબર. મોહ પ્રગટે એટલે મારે મેળવીને જ લેવું છે, બરોબર. પણ જે તમારા પુણ્યકર્મ એટલા પ્રાપ્ત નથી, બરોબર, કે જે કોણ પ્રાપ્ત આપને કરાવી શકે છે એના વિશે આપણે જ્યારે જાણતા નથી, બરોબર, ત્યારે આપણે ચોક્કસ પછી નિરાશ થઈ જઈએ છીએ અને ઘણા બધા એવા આડાવરા પગલા લઈ લેતા હોય છે, બરોબર. તો જ્યારે ભગવાન વિશે જાણીશું તો આપણો બિલકુલ અહંકાર જશે, બરોબર, કે હું જ આ વસ્તુનો માલિક છું, બરોબર, કે મારી શક્તિથી જ આ બધું ચાલે છે, બરોબર, અને હું જ બધું ભોગવી લઈશ, બરોબર. તો આજે આપણા જે ભાવ છે, બરોબર ને, એ ચોક્કસ આ બધું આપણે બિલકુલ જે ભગવાન વિશે જાણીએ ત્યારે આ વસ્તુને સમજી શકીએ. તાકાતની અંદર તો જો કોઈ બી ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ છે, બરોબર, તો એ શક્તિશાળી શક્તિ જે છે એ ભગવાનની તાકાત છે. જાતીય જીવન ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધ નથી એવું, બરોબર ને. તો ભગવાન કે જે જાતીય જીવન છે, બરોબર, કે જે આપણે જન્મ લઈને આવ્યા યાર, બરોબર ને, તો આપણી સંતતિ પણ હોય, બરોબર, આપણા બાળકો બી હોય, બરોબર. તો જો આપણે જો કયા ભાવથી, બરોબર, કે ભગવાનને એવા સારા ભક્તો ભગવાન આપણને મળે, બરોબર, કે એવો કોઈ પણ આગળ થઈને ભગવાનની મીન્સ ખૂબ સરસ એવી સેવા કરે, લોકોનું જીવન પરિવર્તન કરે, બરોબર. તો એવું આપણે જ્યારે ભગવાનને પાસે આપણે બાળક માગીએ, બરોબર ને, બાળક માગીએ અને જે આપણે જે સંભોગ કરીએ કે જે સેક્સ કરતા હોય, બરોબર ને, આપણે કરીએ, બરોબર, તો એની અંદર પણ કેવું છે કે ભગવાનનો વાસ છે, બરોબર, કે ભગવાનની શક્તિ ઉમેરાય છે, બરોબર. ઘણા એવા ભક્તો છે, બરોબર ને, કે જે ગર્ભાધાન સંસ્કાર, બરોબર ને, આપણા 16 સંસ્કાર છે, બરોબર, એમાં ગર્ભાધાન સંસ્કાર છે. તો બરોબર, તો શાસ્ત્ર પ્રમાણે આપણને બતાવ્યું છે, બરોબર, એ પ્રમાણે કરીને પછી આવી રીતે જાતીય જીવન કરતા હોય છે, બરોબર. તો ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, કે ખૂબ જ ગમે છે એટલા માટે, પણ કેવું છે કે ભગવાન કે એવા બાળકો હું પ્રાપ્ત કરું, બરોબર, કે જે તમારી સેવા કરી શકે. તો અલગ જ ભાવ હોય છે, બરોબર. જ્યારે આ વસ્તુ આપણે જાણીએ તો ચોક્કસ આપણે ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરી શકીએ. કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ જાણતા નથી, બરોબર, આપણો આ નોર્મલ પ્રશ્ન હોય છે. કેમ લોકો આટલું બધું અવેલેબલ છે, બરોબર, ભગવદ્ ગીતા દરેક જગ્યાએ મળે છે, આપણે બધા ટ્રાય કરી રહ્યા છે, બરોબર, સોશિયલ મીડિયા એટલું બધું છે, બરોબર, સોશિયલ મીડિયાની અંદર કેટલો બધો ભગવદ્ ગીતાનો પ્રચાર થાય છે, બરોબર. પણ કેમ જાણી નથી શકતા, બરોબર ને, તો એના વિશે આગળ આપણને ભગવાન બતાવે છે કે તું જાણી લે કે સર્વભાવ, પછી કે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. વિચાર કરો તમે, કે બધું જ જે ભૌતિક પ્રકૃતિના ગુણો એટલે કોણ, કે માયા, બરોબર ને, જે માયા છે, બરોબર, કે જે મહામાયા છે, ભગવાનની શક્તિ છે, કેની બનેલી છે, સત્વ, તમસ અને રજસની બનેલી છે, બરોબર. આ ગુણો છે, બરોબર. તો એ પણ કેવું છે, એ ભગવાનની શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે, બરોબર. અને ભગવાન પોતે સર્વકાય પોતે છે, બરોબર, પણ સ્વતંત્ર છે, બરોબર. તો એ ભગવાન ચોક્કસ કે જે ભગવાન છે એ પ્રકૃતિના ગુણોને આધીન નથી, બરોબર. કેમ કે એ પ્રકૃતિના જે ગુણો છે, જે એ શક્તિઓ છે, એટલે એના નિયંતા છે, બરોબર. જે ગુણો છે એ ભગવાનને આધીન છે, જે બરોબર. અને ભગવાન ગુણાધીશ છે, બરોબર. અને જ્યારે આપણી પરિસ્થિતિ કેવી છે કે આપણે ગુણોને આધીન છે, બરોબર. આપણે જેવા આ જગતની અંદર આવીએ, બરોબર, તો આ સત્વ, તમસ અને રજસ ગુણથી આપણે બંધાઈ જઈએ, બરોબર. તો આપણે કોઈ પણ કામ છે, આપણે આ 3 ગુણોની અંદર કામ કરતા હોય છે, બરોબર. કે આપણે ત્રીજા અધ્યાયની અંદર કીધું હતું ને કે પ્રકૃતિ હે ક્રિયામાણી ગુણે કર્માણી સર્વસ્ય અહંકાર વિભૂર આત્મા કરતા હમિતિ મન્યતે, બરોબર. કે
કોઈ પણ જીવ છે ને અહંકારને કારણે બરોબર, અહંકારને કારણે એવું માનતો હોય કે હું જ બધું આ કરી રહ્યો છું બરોબર. પણ જ્યારે આ ભગવાન વિશે બરોબર, ભગવાનની અવેબિલિટી દરેક વસ્તુની અંદર જાણો બરોબર ને, કે સત્વ તમસ અને રજસ ગુણ પણ ભગવાનની શક્તિ છે બરોબર. ત્યારે આપણે જાણીએ કે કોઈ પણ વ્યક્તિ કરી રહ્યો છે બરોબર, કે જે પ્રમાણે એને ભગવાન તરફથી કૃપા પ્રાપ્ત કરેલી છે બરોબર. આગળના અધ્યાયની અંદર આપણે જોઈ શકીશું બરોબર, કે આ વ્યક્તિ કેમ આવો છે બરોબર, કેમ આવો તમોગુણી છે, ખૂબ ખરાબ કામ કરે છે, કેમ આવો રજોગુણી છે, કે બધું ઝડપી લેવાનું વિચારે છે, કેમ આટલો શાંત રહેશે, કેમ ખુશ રહેશે બરોબર. તો આગળ જેમ જેમ આપણે 14મા અધ્યાયની અંદર જોશું ગુણ પ્રમાણે બરોબર, તો પણ જાણીશું. અને થોડું ઘણું આગળ પણ આપણે ભગવાન જાણી શકાય છે બરોબર. તો આપણે છે ને 3 ગુણો દ્વારા મોહ પામેલા છે, આપણે માયાથી આવૃત છે બરોબર. તો આપણે ભગવાન કેવું છે, ગુણાતીત છે અને અવિનાશી છે બરોબર. ગુણોથી પર છે બરોબર, સત્વ તમસ અને રજસ બરોબર. તો આજે સત્વ ગુણથી પણ શુદ્ધ સત્વ ગુણની અંદર ભગવાન ગુણોથી પર છે. તો બરોબર, તો આપણે જ્યારે ભગવાનને જાણવા છે તો આપણે પણ ગુણાતીત થવું પડશે બરોબર ને. તો ભગવાન આપણને આગળ બતાવશે કે આજે માયાનો પડદો આપણે હટશે તો કેવી રીતે આપણે ભગવાનના દર્શન કરી શકીએ. અને ભગવાન અવિનાશી છે બરોબર, તો ભગવાનનું આપણું એનું મૂળ ના જાણી શકીએ બરોબર. તો વ્યક્તિ કેવી રીતે માયાની પકડમાંથી બહાર નીકળી શકે, હરે કૃષ્ણ કોઈ બતાવી શકશે? આ થોડું ઘણું તમને એમ અંદાજ આવ્યો બરોબર ને, કે કેવી રીતે મીન્સ ભગવાન બધી જગ્યાએ વ્યાપ્ત છે. વિજયસિંહ પ્રભુજી, હરે કૃષ્ણ, બતાવી શકો પ્રભુ? હરે કૃષ્ણ. હેલો, હા પ્રભુજી, હરે કૃષ્ણ, અવાજ આવે પ્રભુ તમારો? હરે કૃષ્ણ. હા પ્રભુજી, બરોબર, થોડું ઘણું પ્રભુ, જાણ્યું તો હા. માંથી તો મુક્ત થવું બહુ અઘરી વસ્તુ છે. અચ્છા. જલ્દી માણસ કોઈ થઈ શકતો નથી, પણ ભક્તિ ભાવ તરફ વળી જાય ધીમે ધીમે તો જ યસ શક્ય યસ બને. યસ પ્રભુજી, ખૂબ સરસ પ્રભુજી, ખૂબ સરસ અવાજ. જો પ્રભુજી એકચ્યુઅલી કેવું શાંતિથી સાંભળતા હોય ને આપણને પ્રભાવ હોય બરોબર. હવે આપણે ભગવાનની અવેબિલિટી દરેક જગ્યાએ જોઈ લીધી કે બધી જ જગ્યાએ ભગવાનની શક્તિ વ્યાપ છે બરોબર ને. તો માયા પણ ભગવાનની શક્તિ છે બરોબર. ભગવાને બતાવી કે સત્વ તમસ રજસ ગુણની જે મારી શક્તિ છે બરોબર. તો એ વસ્તુ જાણી જાય તો આપણને ચોક્કસ વિચારે કે જેના નિયંત્રણમાં છે બરોબર ને, તો એના નિયંત્રણની અંદર જ્યારે એના શરણે આવીએ તો આ વસ્તુને આપણે કંટ્રોલ કરી શકીએ બરોબર. તો ભગવાન સરસ 14મા અધ્યાયની અંદર આપણું કન્ફ્યુઝન ટોટલ દૂર કરે છે કે દેવી યશી ગુણમમી મમ માયા દુરાતયા મામેવ યે પ્રબધ્યંતે માયા મેતા તરંતી તે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેવો મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે બરોબર. તો આ છે દેવી શક્તિ છે ભગવાનની બરોબર. તો પછી વિચાર કરો, જેની શક્તિ છે બરોબર, એને શરણે, દાખલા તરીકે સિમ્પલ વસ્તુ છે આ ભૌતિક જગતની અંદર બરોબર. કોઈ મોટા અમને તમે જોજો કે મોસ્ટ ઓફ લોકો છે જે પૈસાદાર લોકો છે એ પોતે કૂતરો પાડતા હોય છે બરોબર ને. કૂતરો એટલો કેવો કે વાઘ જેવો હોય બરોબર. ઘણીવાર એવા કૂતરા જોયા છે આપણે કે મીન્સ માણસને પણ મારી નાખે બરોબર, એવા ખતરનાક કૂતરા હોય બરોબર. પણ જ્યારે એ વ્યક્તિને આપણે મળવા જઈએ બરોબર, એ બહુ મોટો માણસ છે બરોબર, એને મળવા જઈએ તો આપણે શું કરીએ એને બરોબર ને, તો પહેલા તો એની જોડે કોન્ટેક્ટ કરીએ, એ વ્યક્તિને કોન્ટેક્ટ કરીએ બરોબર ને. તો કોન્ટેક્ટ કરી અને સમજાવીએ કે બરોબર મારે તારી જોડે તારે મળવું છે બરોબર, તારા વિશે જાણવું છે કે મીન્સ એની જોડે કોઈ લાભ લેવો હોય બરોબર ને. સિમ્પલ વસ્તુ છે. આપણે પણ ભગવાનના શરણે ક્યારે આવતા હોય કે કોઈને કોઈ આપણને લાભ જોતો હોય, આપણે દુઃખનો પ્રોબ્લેમ હોય, ગમે તે હોય, જ્ઞાન વિશે જાણવું હોય બરોબર. તો મોટા માણસ પાસે ક્યારે જઈએ કે એની જોડે કોઈ આપણે લાભ જોતો હોય, એની કઈ પૈસાની જરૂર હોય, ગમે તે હોય બરોબર. પણ શું કરવું પડે આપણે? પહેલો આપણે એનો કોન્ટેક્ટ કરીએ બરોબર. અને કોન્ટેક્ટ કરીએ એટલે એ જે કૂતરો હોય છે બરોબર, તો કોન્ટેક્ટ કરીએ એટલે પછી આપણે એમ કહીએ કે ભાઈ મારા માટે હું તમને મળવા આવું છું બરોબર. તો આપણને ટાઈમ આપશે બરોબર, કે આ ટાઈમે તો આપણે એ સમયે જઈએ બરોબર. તો એ સમયે જઈએ ત્યારે એ કૂતરો હોય છે બરોબર, પણ શું કહેશે કે એનું નામ હોય કે ટોમી હોય કે જે હોય બરોબર, ચાલ ટોમી ચૂપ થઈ જા, તો ભસવાનું બંધ કરી દેશે બરોબર. તો પછી આપણે જ પણ આવી રીતે પરિસ્થિતિ બરોબર, કે આપણે વિચારીએ કે આપણે કેમ દુઃખી છે બરોબર ને, કેમ આવું છે. તો આપણે જે માયાની અંદર કેવું છે, માયાની અંદર જે બધા જે સત્વ તમસ અને 3 ગુણોની અંદર આપણે કામ કર્યા છે બરોબર. તમો ગુણની અંદર જે ભયંકર કામ હોય છે, રજો ગુણની અંદર બિલકુલ શું કહેવાય કે અત્યંત પેલું આકૃષ્ટ છે જ્યાં માણસ બરોબર, કે આ મારે મેળવી જ લેવું છે બરોબર. અને સત્વગુણની અંદર પણ આપણને બાંધે એવું કે છે બરોબર. ભગવાન 14મા અધ્યાયની અંદર બતાવે છે કે સત્વગુણની અંદર આપણે રહીએ ને તો આપણે જ્ઞાન અને સુખથી બાંધે છે બરોબર. 18મા અધ્યાયમાં પણ ભગવાન આપણને સરસ બતાવશે. તો આપણે એવી રીતે રહેવાની કોશિશ કરીએ કે શાંતિથી રહેવાની કોશિશ કરીએ બરોબર, તો એ પણ આપણે બાંધે. તો આ બધા ગુણો છે આપણને બાંધી રહ્યા છે બરોબર. તો એ કોણ છે? એ ભગવાનની શક્તિ છે બરોબર. તો હવે આ ગુણોથી આપણે મુક્ત થવું છે, ગુણાતીત થવું છે, તો કોને શરણે જવું જોઈએ બરોબર, કે જે શક્તિમાન છે બરોબર, જેના કંટ્રોલમાં છે એને શરણે જવાનું છે બરોબર. તો આપણે અહીં આગળ ટોટલ આપણું કન્ફ્યુઝન નીકળી જવું જોઈએ.
હરે કૃષ્ણ. બરોબર. તો હવે અહીંયા આગળ ભગવાન આપણને સરસ એવું બતાવે છે, બરોબર, કે જે હું તમને વારંવાર યાદ કરું છું કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેવો મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હણાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટ મારું શરણ ગ્રહણ કરતા નથી. તે કયા વ્યક્તિઓ, કોણ ભગવાનની નજીક નથી જતા? બરોબર. તો જે મૂર્ખ છે, બરોબર, એ ખાવા પીવાનું બસ, કે ઊંઘવાનું, બરોબર, ખાવાનું મળી ગયું બહુ થઈ ગયું, બરોબર, અને ઢોર મજૂરી કરવાની, બરોબર. તો એવા મૂર્ખ લોકો. અને જેઓ મનુષ્યમાં અધમ છે, બરોબર, જેમનો સારા કુળમાં જન્મ થયો છે, બરોબર, સારા કુળમાં જન્મ થયો, કે ક્ષત્રિય તરીકે જન્મ થયો, કે બ્રાહ્મણ તરીકે, મીન્સ ઉચ્ચ કુટુંબમાં જન્મ થયો છે. ભગવાને કીધું ને કે જે લોકો મારી થોડી ઘણી ભક્તિ કરેલી હોય છે, એમને હું સારા કુટુંબમાં જન્મ આપું છું, બરોબર. તો આપણે ચોક્કસ વિચારવાનું કે આપણે જે સારા કુટુંબનો જન્મ મળ્યો છે, એના મતલબ કે આપણી જવાબદારી છે, બરોબર, કે આપણે ચોક્કસ જવાબદારીથી ચાલવાનું છે, કે ચોક્કસ મારે એ બાજુ જવાનું છે, મારે આ ખરાબ કામ નથી કરવાનું. કે ભગવાન પછી કહે છે, બરોબર, કે તમોગુણની અંદર જ્યારે ખરાબ કામ કરશો, તો તમોગુણની અંદર તો 14મા અધ્યાયની અંદર બતાવે કે જે તમોગુણી લોકો છે, એની ગતિ કેવી રીતે થાય છે, બરોબર, કેવા મીન્સ નરકની અંદર જાય છે, કે બીજું જાનવરનું એવું શરીર પ્રાપ્ત થાય છે, બરોબર. તો એ ચોક્કસ થશે, બરોબર, બિલકુલ બોટમ લાઈન પર જતો રહેશે, બરોબર. અને મનુષ્યની અંદર પણ એવી રીતે એને બિલકુલ ડાઉનગ્રેડમાં જઈ શકે, બરોબર. તો કોઈ પણ આપણે એવું વિચારવાનું નથી, બરોબર, કે આપણે હંમેશા ભક્ત તરીકે આ બધું જાણવાનું છે, બરોબર, કે આ લોકો કેમ આવું કરી રહ્યા છે, બરોબર. તો આપણે જ્યારે આપણે આ વસ્તુ જાણીએ કે કેમ આટલા બધા નેગેટિવ છે, બરોબર, તો એકચ્યુઅલી કેવું છે કે જે માયા દ્વારા લિપ્ત છે, બરોબર, કે જે આ વસ્તુ બહાર દેખાઈ રહી છે એ જ છે, બરોબર, કે આ જન્મમાં જ, કેમ કે અજ્ઞાની છે, બરોબર, કેમ કે અજ્ઞાની છે, તો આ જન્મમાં જ બધું ભોગવી લેવાનું છે. ફરી પાછો જન્મ મળશે કે નહીં મળશે, તો ભોગવી લઈએ, બરોબર. કે આત્માની તો ગતિ અવિરત છે, બરોબર. આપણે જાણીએ છીએ કે આત્મા તો ક્યારે મળતો નથી, પણ જે લોકો નથી જાણતા, તો એ શું કરશે? એ શું બધું ભેગું કરવાની કોશિશ કરશે, બરોબર, અને બીજાને હેરાન કરવાની કોશિશ કરશે, અને પોતે બોસ બનવાની કોશિશ કરશે, બધું ભોગવવાની કોશિશ કરશે, બરોબર. તો આવી પરિસ્થિતિ છે. પછી જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, બરોબર, તો સાયન્ટિસ્ટ એ લોકો, બરોબર, સાયન્ટિસ્ટો કેવું માનતા હોય કે બરોબર, કે ભગવાન જેવું કંઈ નથી, બરોબર, જે અમે જે પ્રેક્ટિકલમાં છે, બરોબર ને, જે પ્રેક્ટિકલમાં દેખાય એ જ વસ્તુને માન્ય, બરોબર. તો પણ ઘણી વાર છે કેવું હોય કે અમને તે અનુભવાય ને એ જ વસ્તુ માનીએ, બરોબર. તો આપણે એમને કહીએ, દાખલા તરીકે કોઈ વ્યક્તિ એમ કે આ ઝેર છે, બરોબર, તો તમે પી લો, તો માનશે? ના માને, બરોબર ને. તો ના પીવે, બરોબર. તો એમની બિલકુલ શાંત ઠેકાણે આવી જાય છે, બરોબર. તો કારણ કે ઝેર તો મરી જવાશે, બરોબર. તો પણ તું તો એવું વિચારે છે કે મને જ્યારે અનુભવાય ત્યારે જ હું માનીશ, બરોબર. ઘણી વાર એવી બુદ્ધિની અંદર બી પ્રશ્ન હોય, બરોબર ને, કે હું મને દેખાય તો જ માનું, બરોબર ને. આ સાયન્ટિસ્ટ એવું, બરોબર, બુદ્ધિ મને દેખાય તો જ માનું, બરોબર. તો બુદ્ધિ તો કોઈની દેખાતી નથી, બરોબર, પણ કેટલો માણસ બુદ્ધિશાળી એ આપણે અનુભવી શકીએ ને, બરોબર ને. તો અમુક વસ્તુ અનુભવાતી થાય, બરોબર. જેમ જેમ વ્યક્તિ ભક્તિમાં આગળ વધે, તો ભગવાનની શક્તિ ક્યાં આગળ વ્યાપ્ત છે, કેવી રીતે ભગવાન અવેલેબલ છે, બરોબર, કે ચારે કોઈ પણ સમયની અંદર આપણી સાથે છે, આપણી નજીક છે, એ આપણે અનુભવીએ અને આ વસ્તુ પર વિશ્વાસ કરીએ ત્યારે પછી કયા માણસો કે જેઓ અસુરોની નાસ્તિક પ્રવૃત્તિ ધરાવનાર છે, બરોબર, કે અસુર લોકો છે. દાખલા તરીકે અસુરો છે. અસુરો કેવું હોય કે એ પોતે ભગવાન બનવાનો પ્રયત્ન કરતા, હું જ ભગવાન છું, બરોબર, હું જ લડી લઈશ, બરોબર. જેવા કે હિરણ્યકશ્યપ. તો આપણે એના દુષ્કૃતિના ઉદાહરણો જોઈએ, બરોબર. તો જો પ્રભુપાદ એને મૂર્ખ લોકોને ગધેડા સાથે શીખવાડે છે, બરોબર. તો ગધેડો શું કરે છે? આખો દિવસ એવી સરસ મજૂરી કરે, કેવું વિચારે કે મારો માલિક આજે મને ખૂબ સરસ એવું ખવડાવશે, બરોબર. પણ શું કરે એનો માલિક? કામ પૂરું થઈ જાય એટલે પછી એનો છૂટો મૂકી દે, બરોબર. એટલે ગમે ત્યાં ખાઈને બેચારો જિંદગી જીવે, બરોબર. તો અત્યારે લોકોની જે આવી પરિસ્થિતિ છે, બરોબર, એ બિલકુલ અજ્ઞાની છે. પછી જે આ સાયન્ટિસ્ટ લેવલના, બરોબર, કે જે કેવા કીધા કે મીન્સ જેનું જ્ઞાન માયા વડે હણાઈ ગયું છે, બરોબર. તો એ પોતે જ્યારે પોતે અનુભવે ત્યારે જ સ્વીકારીએ, બરોબર ને. તો એ સાયન્ટિસ્ટોની એવી પરિસ્થિતિ, કેમ કે અત્યારે બધા જે એમના વાદ છે, બરોબર, વાદ વારે ઘડીએ તૂટી જાય છે, પછી પાછો નવો વાદ આવે, ત્રીજો વાદ આવે, ચોથો વાદ આવે, બરોબર. તો આવું બધું ચાલ્યા કરે, એટલે સ્ટેબલ નથી, બરોબર. પછી જે નરાધમ છે, બરોબર, તો અહીંયા આગળ ચિત્રની અંદર જોઈ રહ્યા છે, બરોબર. ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુ જ્યારે આયા, બરોબર, ત્યારે જગાઈ મધાઈ તરીકે બે નરાધમો હતા, બરોબર. એમનો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયેલો હતો, બરોબર. પણ શું કરે છે એ લોકો? બધા ભક્તોને ખૂબ જ હેરાન કરતા હોય છે, બરોબર. નિત્યાનંદ પ્રભુને પણ એકવાર મારવાની કોશિશ, તો ચૈતન્ય મહાપ્રભુજી એમને મારવા માટે ધસી જાય છે, બરોબર. પણ નિત્યાનંદ પ્રભુ ના કરે છે, ના પાડે છે કે તમારે આવના પર દયા કરવાની છે, બરોબર. અને પોતે એ જે બંને જગાઈ મધાય છે, બરોબર, એ ચૈતન્ય મહાપ્રભુના શરણે આવે છે અને પોતે સ્વીકારે છે. તો આવા સંસારની અંદર ઘણા બધા એવા સારા સારા લોકો જોવા મળે છે, બરોબર. અત્યારે ઘણા બધા એવા બ્રાહ્મણ તરીકે જન્મ થયેલો છે, ક્ષત્રિય તરીકે જન્મ થયેલો છે, પણ એવા કેવા કામોની અંદર લાગેલા છે, બરોબર ને. તો એ લોકોને બધાને કેવું અધમ કહેવાય છે, બરોબર. સિમ્પલ એનું ઉદાહરણ લઈએ, બરોબર. તો અશ્વત્થામા, બરોબર. અશ્વત્થામા જ્યારે પોતે બ્રાહ્મણ તરીકેનું મીન્સ ખૂબ જ ખરાબ કૃત્ય કરે છે. બધા પાંડવોના દ્રૌપદીના 5 પુત્રોને મારી નાખે છે, બરોબર. ત્યારે પણ એને સુખદેવ
ગોસ્વામી કે મીન્સ ભાગવતમ શું કહે છે એને કે બ્રહ્મ બંધુ કીધો છે, બરોબર. તો આપણે નોલેજની અંદર રાખવાનું છે કે જેને સારો જન્મ મળ્યો છે એની જવાબદારી વધારે છે, બરોબર. એવી જ રીતે સિમ્પલ જ્યારે મહાભારતની અંદર જ્યારે યુધિષ્ઠિર મહારાજ, બરોબર, જ્યારે ન્યાય કરતા હોય છે, બરોબર, જ્યારે યુધિષ્ઠિર મહારાજ ન્યાય કરે છે, બરોબર, ત્યારે આશ્ચર્ય બધાને લાગે છે, બરોબર, કે કોઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય, બરોબર, આ 4 લોકોએ છે ને એક વ્યક્તિનું મર્ડર કરેલું હોય છે, બરોબર. તો મર્ડર કરેલું હોય છે તો જ્યારે યુધિષ્ઠિર મહારાજને જ્યારે ન્યાય આપવાનું કહે છે તો જે શૂદ્ર છે, બરોબર, તો શૂદ્રને બિલકુલ કહે છે એને કે 6 મહિનાની જેલ કરીને છોડી દો, બરોબર. પછી વૈશ્ય છે તો કે એને મીન્સ એને 2 વર્ષની સજા કરો, અને જે વૈશ્ય ક્ષત્રિય છે તો આજીવન કેદની સજા કરો, અને બ્રાહ્મણ છે, બરોબર, તો એને કે મૃત્યુદંડની સજા કરો, બરોબર. તો ન્યાયની અવસ્થા તમે જુઓ, બરોબર, અત્યારે શું કરે છે, બરોબર, જે બુદ્ધિશાળી લોકો બિલકુલ અજ્ઞાની છે, જે કશું જાણતા નથી, બરોબર, કે કોઈનું મર્ડર કરાવી દે, પૈસા આપીને ગમે તેમ લાલચ આપીને, બરોબર, અને પૈસાના જોર પર બધું સિસ્ટમ ફોડેલી હોય, બરોબર. તો પછી એ લોકો બચી જાય, બરોબર, પણ ફસાવે કોને? જે પેલા લોકો બિલકુલ લાલચની અંદર આવે એવી રીતે એને ફસાવે. જ્યારે એ સમયે કેવું છે, બિલકુલ આપણા શાસ્ત્રોની અંદર બિલકુલ નોલેજ પરફેક્ટ જ છે, બરોબર, પણ બ્રાહ્મણ અને સ્ત્રીને મૃત્યુદંડની સજા ના આપી શકાય. તો ત્યારે યુધિષ્ઠિર મહારાજ પણ કહે છે કે તમારે કૃપાચાર્ય માટે કૃપાચાર્યને પૂછવું પડશે કે આને શું કરવું પડે, બરોબર. તો આપણે આ વસ્તુ ચોક્કસ જાણવાની છે, બરોબર. તો અત્યારે કળિયુગની અંદર આપણને છે ને કે આ વસ્તુ આપણને ભાગ્ય જ જાણવા મળે છે, બરોબર, કે જેની પાસે સત્તા છે, જેની પાસે શક્તિ છે, એ લોકો બધું દુરુપયોગ કરીને લોકોને પરેશાન કરી રહ્યા છે. પણ જ્યારે આપણે શાસ્ત્રના શરણે આવીએ ત્યારે ચોક્કસ આપણે જાણી શકીએ. આગળ ભગવાન બતાવે છે, હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે: દુઃખી, અતાર્તિક, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. તો હવે 4 પ્રકારના લોકો ભગવાનને શરણે આવે છે. તો કયા કયા આવે છે? તો કે જે લોકો દુઃખી છે, બરોબર, કે જેને પૈસાની જરૂર છે એ આવે છે. અતાર્થી દુઃખી છે, દુઃખી એટલે મીન્સ જેને રોગ હોય, બરોબર, કે કોઈ લોકો હેરાન કરતા હોય, ગમે તે હોય, એવા દુઃખી લોકો. પછી અતાર્થી કે જેને પૈસાની જરૂર છે એ. અને જિજ્ઞાસુ, જિજ્ઞાસુ એટલે કે કોઈ આપણે થોડો ભગવદ્ ગીતાનો આપણે થોડો પ્રચાર કર્યો કે ભગવાન આવા છે, આ ટાઈપે ભગવાન કામ કરે છે, ભગવાન ખૂબ એમનું બહુ તો પછી કેવું છે કે જે જાણવાની કોશિશ કરે ભગવાનને, બરોબર, તો એ પ્રકારના જિજ્ઞાસુ લોકો અને પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે, એટલે કે આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચવા માટે જેની ઈચ્છા થઈ છે, એવા જ્ઞાની લોકો, બરોબર. તો 4 પ્રકારના લોકો ભગવાનને શરણે આવે છે. તો એના ઉદાહરણ આપણે જોઈશું. હરે કૃષ્ણ. જો પહેલાની અંદર છે ઉદાહરણ છે, કોઈ બતાવી શકે છે? હરે કૃષ્ણ. મોહનસિંહ પ્રભુ, હરે કૃષ્ણ. પેલું કોણ છે? આ હાથી સાથે છે, કઈ ઘટના છે? કયું કેટેગરીમાં આવશે? દુઃખીમાં આવશે, અથાર્થીમાં આવશે? હરે કૃષ્ણ. રાકેશ પ્રભુજી બતાવી શકો છો પ્રભુ? હા, હરે કૃષ્ણ. લક્ષ્મીદાસ પ્રભુજી, હરે કૃષ્ણ. નૈના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સારું, ચાલો ને. જો પેલું હા, પેલું જે છે, બરોબર, એ દુઃખી હોય છે, બરોબર, એટલે દુઃખી કેટેગરીમાં છે. ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. બીજાની અંદર છે જે સાડીના પૂર કરી, બધાએ ચિત્ર પરથી જ ખબર છે કે દ્રૌપદી છે, બરોબર, ખૂબ જ દુઃખી થઈ જાય છે, બરોબર. ત્યારે બધાની બધા પાસે મદદ માંગે છે, બરોબર, પણ કોઈ પણ પરિસ્થિતિને અંદર કશું જ નથી મળતું. ત્યારે ગોવિંદા ગોવિંદા કરીને ભગવાનને યાદ કરે છે, અને ભગવાન આવીને એમના ચીર પૂરે છે, અને દ્રૌપદીની રક્ષા કરે છે, બરોબર. બીજું જે ઘટના છે, બરોબર, એ ઉત્તરાજી છે, બરોબર. ઉત્તરાજી છે જે પરીક્ષિત મહારાજના માતા છે, બરોબર ને. તો ઉત્તરાજી છે, બરોબર, જ્યારે અશ્વત્થામા જ્યારે બ્રહ્માસ્ત્ર છોડે છે ત્યારે પણ એ પણ ભગવાનના શરણે જાય છે, અને ભગવાન મને મદદ કરો. તો ભગવાન પોતે એમના ગર્ભનું રક્ષણ કરે છે, પરીક્ષિત મહારાજનું રક્ષણ કરે છે, બરોબર. તો આ પણ એ દુઃખી કેટેગરીમાં છે. પછી આ જે પરીક્ષિત મહારાજ છે, બરોબર, તો પરીક્ષિત મહારાજ તો પહેલેથી જ ભગવાનના દર્શન કરેલા હતા. ભગવાન એમને પેટમાં જ દર્શન આપ્યા હતા, એમની માતાના ગર્ભની અંદર દર્શન આપ્યા હતા. તો એ જ્ઞાની કેટેગરીમાં છે, બરોબર. તો બીજી જે ઘટના છે, આ જે ઘટના છે એની અંદર ધ્રુવ મહારાજ છે, બરોબર. તો ધ્રુવ મહારાજ પોતે અથાર્થી, બરોબર, કેમ કે એમના જે એમના પિતા કેવું છે, એમના પિતાને 2 પત્ની હોય છે, બરોબર. તો એક એમની પોતાની માતા હોય છે, અને એક સાવકી માતા હોય છે. સાવકી માતા જ્યારે એમને ઠપકો આપે છે કે તમારે જો કેમ કે
ધ્રુવ મહારાજ કેવું હોય છે કે એમના પિતાના ખોળામાં બેઠેલા હોય છે, બરોબર. તો જ્યારે બીજી સાવકી માતા આવે છે તો એ એવું કહે છે કે જે તું છે એ દાસીનો પુત્ર છે, બરોબર, કે બીજી માનો પુત્ર છે અને હું મૂળ રાણી છું, બરોબર. તો તારે પછી આવી રીતે મારા ખોળામાં તારા પિતાના ખોળામાં ના બેહવું જોઈએ અને એના ખોળાની અંદર માત્ર મારો પુત્ર જ એનો હકદાર છે, બરોબર. તો ધ્રુવ મહારાજને ખૂબ લાગી આવે છે અને પોતે ભગવાનને મીન્સ આ વસ્તુને કે હું એવું રાજ્ય પ્રાપ્ત કરીશ ને કે મારા દાદા કરતા, એટલે પ્રહલાદ મહારાજ જેવું મારી પાસે રાજ્ય હોય, બરોબર ને. તો એવી રીતે એ પોતે નીકળી પડે છે, બરોબર, અને ભગવાનની ભક્તિમાં લાગે છે અને ખૂબ એવું સરસ એવું ધ્યાન કરે છે. માત્ર 5 વર્ષનો બાળક, બરોબર, જંગલમાં જઈને એવી સરસ એવી સાધના કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે, બરોબર. અને ભગવાન પછી એને એવું કહે છે કે શું જોઈએ છે, બરોબર. જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત થાય છે કે હું ખોટો ભગવાન તમારી જોડે બધું માગવા માટે આવ્યો હતો, બરોબર, પણ તમને મળ્યા પછી મારે કઈ પણ વસ્તુની જરૂર નથી. પણ ભગવાન એની ઈચ્છા પૂરી કરવા માટે એક ધ્રુવલોકનું નિર્માણ કરે છે. બહુ ધ્રુવલોક જે અત્યારે આપણે ધ્રુવનો તારો કરીએ છીએ, બરોબર. તો ધ્રુવલોકનું નિર્માણ કરે છે અને એમને ઘણા વર્ષો સુધી ત્યાં આગળ રહેવા માટે એમને મીન્સ વ્યવસ્થા કરે છે, બરોબર. તો ભગવાન સ્પેશિયલ વ્યવસ્થા કરે છે. તો આવી રીતે જે અથાર્થી કેટેગરીની અંદર, બરોબર, પછી સુગ્રીવ, બરોબર. તો સુગ્રીવને પણ એની પત્ની બાલી દ્વારા એમની પત્નીનું બંધન કરવામાં આવે છે, લઈ લેવામાં આવે છે, બરોબર. ત્યારે રામના શરણે આવે છે કે તમે મને મારી પત્ની લાવવા માટે મદદ કરશો તો હું તમને યુદ્ધમાં મદદ કરીશ. પણ જ્યારે ભૂલી જાય છે, બરોબર, ત્યારે ફરી પાછા એને યાદ કરવામાં આવે છે. તો એ અથાર્થી તરીકે. બીજું કે આ જે ઘટના છે, બરોબર, નેમિષારણ્યના બ્રાહ્મણો છે, બરોબર, તો એ જિજ્ઞાસુ કેટેગરીમાં છે, બરોબર, કે ભગવાન વિશે જાણવા માટે આવ્યા છે, બરોબર. અને જ્ઞાની કેટેગરીમાં પણ કહેવાય, બરોબર, કેમ કે એ યજ્ઞ કરવા માટે ભેગા થયેલા. તો આ દરેક અવસ્થાની અંદર આ બધા ઉદાહરણો છે. પછી ભગવાન કહે છે કે એમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય હોય છે, બરોબર. તો જેને ભગવાન વિશે જાણી લીધું, બરોબર ને, તો ભગવાન કેટલા મહાન છે, બરોબર, કે દરેક વસ્તુ ભગવાનની અંડરમાં છે, બરોબર. અને દરેક વસ્તુ ભગવાનમાંથી પ્રાપ્ત થાય છે. જ્યારે કોઈ એવું જાણે, બરોબર, તો શું થાય કે ભગવાનને પ્રેમ કરવાની શરૂઆત કરે, બરોબર, કે એની ભક્તિમાં લાગે, પ્રેમ, પૂર્ણ જ્ઞાની છે, બરોબર. તો એ વસ્તુ જ્યારે જ્ઞાન પ્રાપ્ત થાય પછી જ આ તમે વસ્તુ કરી શકો, બરોબર. તો એવો જે જ્ઞાની છે, જે આત્મક સાક્ષાત્કારના લેવલ માટે પ્રયત્ન કરી રહ્યો છે, બરોબર, એ ભગવાનને ખૂબ જ ગમે છે, બરોબર. તો આપણે જાણવાનું છે કે આપણે પણ એ લેવલ સુધી પહોંચવાનું છે કે જેથી આપણને ભગવાન પ્રેમ કરે અને આપણે એ જાણ્યા પછી આપણે ભગવાનને એમની મહાનતા જાણી એટલે ભગવાનને પણ પ્રેમ કરી શકીએ. તો પછી ભગવાન આગળ કહે છે કે અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણ જાણી મારે શરણે આવે છે, આવું મહાત્મા અતિ દુર્લભ હોય છે, બરોબર. તો વિચાર કરો કે તમે એમ વિચારો કે કોઈ પણ વ્યક્તિ કેમ આવતો નથી, બરોબર ને, કે કન્ફ્યુઝન હોય છે કે આપણે એમ વારંવાર સમજાય કે ભાઈ આ સારું છે, બરોબર ને, પીલે છે. તો અહીંયા આગળ કેટલી એના માટે જન્મ લાગી જાય છે, બરોબર. જન્મ લાગી જાય છે અને એવા કર્મો કરેલા હોય છે, બરોબર. એનાથી એને પછી ભગવાનના શરણે જાય, બરોબર. ત્યારે શું જાણે કે બધા કારણોના કારણ, બરોબર, કે આજે સર્વ આજુબાજુમાં બધું દેખાઈ રહ્યું છે, કે બ્રહ્માંડો દેખાઈ રહ્યા છે, બધી શક્તિઓ દેખાઈ રહ્યા છે, જીવો દેખાઈ રહ્યા છે, બરોબર. એની ઉત્પત્તિ અને એનું વિનાશનું કારણ કોણ છે? ભગવાન છે, બરોબર. તો પછી જ્યારે એ બધું જાણે છે અને ભગવાનના શરણે આવે છે તો આવો મહાત્મા અતિ દુર્લભ છે, બરોબર. તો કોઈ વ્યક્તિ આવી રીતે પ્રયત્ન કરતો હોય ને એ ખૂબ જ ભાગ્યશાળી છે, બરોબર ને, કે ભગવાનની કૃપાને પ્રાપ્ત ભગવાનની કૃપાને પાત્ર થયો છે, બરોબર, એટલે આ શરણે જઈ રહ્યો છે, બરોબર. પણ જ્યારે અત્યારે ખૂબ જ આપણે માયાની અંદર લાગેલા હોય, જ્યારે કોઈ વ્યક્તિ આવી ભક્તિ કરતો હોય તો આપણે જોઈએ છે કેવું લોકો એની નિંદા કરતા હોય છે, બરોબર, એની મસ્કરી કરતા હોય છે, બરોબર. પણ આપણે જ્યારે ભક્તિની અંદર આવીએ ને અને જ્યારે આ જાણીએ ને, બરોબર, તો આપણે નો પ્રોબ્લેમ, બરોબર, જે કરતા હોય એની રીતે કરવા દો, મારી રીતે કરવાનું છે, એવી રીતે આપણે ચોક્કસ ચાલતા હોય છે, બરોબર. તો હવે દેવી દેવતાઓ વિશે ભગવાન શું કહે છે? હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે ત્યારે હું તરત તેની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે, બરોબર ને. તો ભગવાન તો દરેક જીવના હૃદયમાં હાજર છે, બરોબર ને. તો શું કરે છે કે ભગવાન એટલો બધો પ્રેમ કરે છે ને કે સિમ્પલ છે, બરોબર. કોઈ પણ બાળક એટલું બધું હેરાન હોય, બરોબર ને, કંઈક એને જોતું હોય તો મીન્સ કેવા છે માતા પિતા કેવા રમકડા આપી દે છે, બરોબર ને. રમકડા આપી દે કેટલું શાંત થઈ જાય, પછી પોતે રમકડાની અંદર મશગુલ થઈ જાય, બરોબર ને. તો ભગવાન પણ અહીંયા આગળ કેવું છે કેમ કે બધા જીવો મારા અંશો છે. ભગવાન 15મા અધ્યાયનો 7મા શ્લોકમાં કહે છે, બરોબર. અને બધાનો જ હું બીજ પિતા છું, બરોબર ને. તો પણ કહે છે તો બધા જે દેવો છે, દેવી દેવતાઓ છે, બ્રહ્માજી છે, બરોબર, બધા ભગવાનમાંથી આવેલા છે, ભગવાન એમને પ્રગટ કરેલા છે, બરોબર. તો પણ કોઈ જીવ એવી ઈચ્છા કરે, બરોબર, કેમ કે મારે કેમ આવી
એની ઈચ્છા કરવી છે, બરોબર. તો એનું પણ એક કારણ છે, બરોબર. એનું કારણ એવું છે કે ભગવાને કીધું ને કે જેવી જેવી ભાવનાની અંદર જે જીવ છોડે, બરોબર, એ પ્રમાણે એને જીવ મળે, બરોબર. આગળનો 9મા અધ્યાયની અંદર ખૂબ જ ક્લિયર કરશે કે જે દેવોને ભજે છે દેવલોક આ જ અધ્યાયની અંદર કહે છે, બરોબર. આગળના શ્લોકમાં જ કહે છે ભગવાન, બરોબર. તો જેની જેની પૂજા કરે છે, બરોબર, તો ભગવાન ક્યારેય આવો દેશ નથી કરતા કે મારી જ કેમ પૂજા નહીં. તો જેને જેને જે કરતા હોય એને કરવા દે, બરોબર. તો આપણે જાણવાનું છે કે જેવી જેવી આપણે મનની અંદર ઈચ્છા કરો, એટલે અહીંયા આગળ કેવું છે કે ઈચ્છા કરવી ખૂબ જરૂરી છે, બરોબર. તો તમે જેવી જેવા દેવી દેવતાની પૂજા કરવાની એમની પણ ફળની આશા કરશો, બરોબર, તો એ પ્રમાણે ભગવાન તમને એમાં સ્ટેબિલિટી કરશે. પણ જો તમે ભગવાન વિશે ઈચ્છા કરશો, બરોબર, તો ભગવાન તમને એમની બાજુ લઈ જવાની કોશિશ કરશે, બરોબર. તો અહીંયા આગળ પણ કેવું છે, જ્યારે આપણે આવીએ આગળ, જ્યારે ભગવદ્ ગીતા જાણીએ તો આ વસ્તુને સમજી શકીએ. પછી આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે, પરંતુ વાસ્તવિક રીતે એ આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે, બરોબર. તો કોઈ વ્યક્તિ કેવું વિચારે કે દેવની, કેમ કે આપણે બધા જ, બરોબર, કે લક્ષ્મી જોતી હોય તો લક્ષ્મી માતાની પૂજા કરીએ, બરોબર, કે જોતું હોય તો વિદ્યા જોતી હોય તો સરસ્વતી માતાની પૂજા કરીએ, બરોબર. તો આ બધા લાભ કઈથી પ્રાપ્ત થાય છે, બરોબર, કે બધા જીવોનું સર્જન કર્યું છે અને એમની પાસે પણ ભગવાન દ્વારા શક્તિ એ પ્રાપ્ત કરે છે, બરોબર. તો ઇનડાયરેક્ટ રીતે, ડાયરેક્ટ રીતે ભગવાન પાસે નથી, પણ ઇનડાયરેક્ટ રીતે આવા દેવો દ્વારા જે લાભ પ્રાપ્ત થાય છે, બરોબર. તો આપણે અહીંયા આગળ જ્યારે આ જાણીએ, કેમ કે આપણે ભગવાન મુખ્ય 6 ઐશ્વર્યો છે. હરે કૃષ્ણ ભગવાન પૂર્ણ કહેવાય છે, બરોબર, પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે. તો એમના મુખ્ય 6 ઐશ્વર્યો છે. કોઈ બતાવી શકે છે? હરે કૃષ્ણ. વિજયસિંહ પ્રભુજી યાદ છે હોય તો પ્રભુ, બરોબર, કે એમની પાસે બધું જ છે. હરે કૃષ્ણ પ્રભુજી મને તો બધું આઈડિયા નથી. ઓકે ઓકે પ્રભુજી, નો પ્રોબ્લેમ. જો ભગવાન આગળને ભગવાન તરીકે જ્યારે ભગવાનની વ્યાખ્યા ડેફિનેશન લીધી, બરોબર, તો ભગવાન કેવું છે? સંપૂર્ણ શક્તિમાન છે, બરોબર, કે સંપૂર્ણ વૈભવશાળી છે, બરોબર. શક્તિમાન છે, વૈભવશાળી છે, પછી સંપૂર્ણ જ્ઞાની છે, સંપૂર્ણ સુંદર છે, કે ભગવાનની નામના પણ સંપૂર્ણ છે, ખૂબ જ નામના છે ભગવાનની, બરોબર. પછી એવી રીતે ભગવાન વૈરાગી પણ છે, સંપૂર્ણ વૈરાગી છે, બરોબર. તો બધા જ ઐશ્વર્ય પરિપૂર્ણ માત્રામાં એમની પાસે છે, બરોબર. જ્યારે અમુક અમુક દેવો છે, બરોબર, એમની પાસે અમુક અમુક વસ્તુ છે, બરોબર. પણ જ્યારે ભગવદ્ ગીતાની અંદર આપણે જાણીએ કે આપણી પાસે કોઈ પણ વસ્તુ જોતી હોય, બરોબર ને, તો આપણે ચોક્કસ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવું જોઈએ, બરોબર. અને ભગવાને કીધું, બરોબર, કે હું કે દરેક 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 જે શક્તિઓ છે, બરોબર, જે શક્તિઓ પ્રદાન થયેલી છે એ દેવોને પણ ભગવાન દ્વારા પ્રાપ્ત થયેલી છે. તો આપણે સિમ્પલ વસ્તુ છે, કોઈ બી વસ્તુ એક એક જગ્યાએ એક એક દુકાન પર લેવા જઈએ એની કરતા આપણે કેમ શોપિંગ મોલમાં ના જવી જોઈએ? એનાથી આપણો સમય પણ બચે, બરોબર. કેવી રીતે આપણે વિચારીએ સમય બચે એમ? તો કેવું છે, કેમ કે આપણે જેવા જેવા દેવી દેવતાની પૂજા કરીએ છીએ, બરોબર, એ લોકો જ્યારે આપણને કૃપા આપણને આપે છે ને, બરોબર, સારામાં સારી, કે આપણે જ્યારે એમની પાસે સારામાં સારી વસ્તુ માંગીએ ને કે મને તો કંઈક સારું આપો, તો મોસ્ટ ઓફ તમે સારા સારા મહાત્માઓને જોશો તો ભક્તિ જ મળતી હોય છે અમને, બરોબર. તો આવી રીતે પણ આપણે જ્યારે માગવાનું હોય, બરોબર, તો આપણે દેવી દેવતાઓ પાસે આપણે કેવું છે કે બધું કે ભગવાનની ભક્તિ આપજો, બરોબર. અને ભગવાન પોતે કીધું છે, બરોબર, કે જે દુઃખી છે, બરોબર, દુઃખી થયેલો હોય તો પણ મારા શરણે આય, બરોબર, કે પૈસાની જરૂર હોય તો પણ મારા શરણે આય, બરોબર. તો દરેક અવસ્થાની અંદર આપણે ભગવાન કહે છે કે બરોબર મારા શરણે આવવું જોઈએ. પછી દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા ધામને પામે છે, બરોબર. હવે દેવલોકમાં નહીં જવાનું એનું કારણ શું? બરોબર, કેમ કે આ જે બ્રહ્માંડો છે, બરોબર, કાલે આપણે ગોલક ચાર્ટ અભ્યાસ કરશું, બરોબર, કે જ્યારે બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય છે ને, તો બધા જ લોક છે, બરોબર, 14 લોક છે, બધા જ નાશ પામે છે અને ગર્ભોદક્ષાય વિષ્ણુના શરીરમાં નષ્ટ પામે છે, બરોબર, અને એમના શરીરમાં જતા રહે છે, બરોબર. તો આ જે લોક પણ બધા કેવું છે કે બધા ડિસ્ટ્રોયેબલ છે, નાશ પામે છે, બરોબર. તો ત્યાં આગળ જઈને પણ આપણને ફાયદો નહીં. પછી ત્યાં આગળ થોડોક સમય ભોગવવાનો અને પછી પાછું પૃથ્વી પર આવવાનું, બરોબર, કે પુનરપી જનનમ પુનરપી મરણમ જનની જઠરે શયનમ, બરોબર, કે વારંવાર જન્મ મૃત્યુ, બરોબર. તો આ વસ્તુને કારણે આપણને ભગવાન એવું કહે છે કે મારા ધામમાં આવવું જોઈએ, બરોબર, અને પોતે ઇંતજાર કરી રહ્યા છે, બોલાવી રહ્યા છે આપણને. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પહેલા નિરાકાર હતો, હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી, બરોબર. તો આપણે તે વખત આપણે જોયું ને કે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના 3 રસ્તા છે. હરે કૃષ્ણ કોઈ બતાવી શકે છે ભગવાનને અનુભૂતિના 3 રસ્તા? હરે કૃષ્ણ 3 ઓપ્શન છે. હરે કૃષ્ણ ભગવાનની અનુભૂતિ 3 રીતે થાય. હરે કૃષ્ણ બતાવી શકે છે? હરે કૃષ્ણ નૈના માતાજી. હરે કૃષ્ણ. બરોબર,
હરે કૃષ્ણ. હા, અચ્છા, કોઈ જવાબ ન આપતા હું તો કહી દઉં, બરોબર, કે એકચ્યુઅલી ભગવાનને 3 રીતે જાણી શકાય. એક નિરાકાર સ્વરૂપે, બરોબર, બ્રહ્મ સ્વરૂપે, બરોબર, પછી એક પરમાત્મા સ્વરૂપે એટલે હૃદયમાં રહેલા ભગવાન તરીકે, અને સાકાર તરીકે એટલે સાકાર સ્વરૂપે એટલે ભગવાન એક વ્યક્તિ છે અને પોતે સ્વરૂપ ધરાવે છે, બરોબર, શ્યામ સુંદર મુરલી મનોહર, બરોબર. તો આપણે એક એનામાં ઉદાહરણ લીધું, બરોબર, કે કોઈ ગામમાં ટ્રેન આવતી હોય, મેં વચ્ચે તમને બતાવ્યું, બરોબર. તો લોકો કેવું છે, થોડુંક જ જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ નહીં કરે અને ત્યાં આગળ બહુ દૂરથી ટ્રેન આવતી હોય અંધારાની અંદર, બરોબર, તો ત્યાં આગળ થોડાક લોકો એવું જોવે કે ટ્રેન આવી રહી છે, કોઈ કે ટ્રેન આવી, કોઈ વાર એમને ટ્રેન જોઈ ના હોય, બરોબર, તો ખાલી ટ્રેનનો લાઇટ દેખાતી હોય, તરત શું વિચારે કે, અને એ થોડુંક જોઈને જતા રહે, બરોબર. અને બીજા લોકો એવા છે કે ટ્રેનને થોડીક નજીક આવે તો થોડુંક એમને એન્જિન જેવું દેખાય અને પછી પાછા બધા ઘેર જતા રહે, બરોબર. પણ ત્રીજા લોકો એવા છે કે ટ્રેન ત્યાં આગળ ઊભી રહે, એન્જિન દેખાય, ડબ્બા દેખાય અને પેલું બંધ દેખાય, બરોબર. તો વિચાર કરો, અને કોઈ જ્યારે એ બધું જ જોવે છે ત્રીજા લોકો, બરોબર, ત્યારે એમને બિલકુલ ટ્રેન કેવી છે એ ખબર પડે. તો આ જ સ્ટેજ લોકોનું હોય છે, બરોબર ને, કે અધૂરું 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 જોવે છે, બરોબર, કે જે બ્રહ્મ, બરોબર, કે શરૂઆતમાં જે લોકો ટ્રેનને લાઇટ માની લીધી, અને એ ત્રણેય લોકોને પૂછવા આવે કે તમે ટ્રેન કેવી છે, તો કોઈ કહે છે કે ટ્રેન લાઇટ છે, કોઈ કહે છે ટ્રેન તો એન્જિન છે, બરોબર, અને કોઈ કહે છે શું કહે છે કે ટ્રેન એન્જિન છે, લાઇટ બી છે, ડબ્બા છે અને એનો સરસ રીતે બેસાય છે, બરોબર. તો જ્યારે આ જ્ઞાનની અવસ્થા છે, બરોબર, તો આપણે ઘણું બધું એવું નથી જાણતા અને ઘણા લોકો પણ એવા નથી જાણતા કે હજુ ભગવાન સુધી પહોંચ્યા નથી. અને ભગવાન પણ કહે છે, બરોબર, કે આ જે બ્રહ્મજ્યોતિ છે, બરોબર, કે જે નિરાકારમાં માને છે, એ મારું તે જ છે, બરોબર, તે બ્રહ્માંડની આજુબાજુ આપેલું તે જ છે. આપણે ગોલોકા ચાર્ટની અંદર જોશું. અને પછી પરમાત્મા સ્વરૂપે, બરોબર, તો ભગવાનનો અવતાર છે, પુરુષ અવતાર, ત્રીજો પુરુષ અવતાર કયો કે ક્ષીરોદક્ષાય વિષ્ણુ, બરોબર. પણ પૂર્ણ ભગવાન તો કંઈક અલગ જ છે, બરોબર. તો આવી રીતે કેવું છે, જ્યારે જે અજ્ઞાની લોકો છે આ વસ્તુ જાણતા નથી, બરોબર. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણી નથી શકતા કે હું અજન્મા તથા અવિનાશી છું, બરોબર. કે જે ભગવાન પણ એવા છે કે જે મૂર્ખ અને અલ્પ બુદ્ધિવાળા, બરોબર, કે હવે જે નિરાકારમાં માનું છે. અને ભગવાને પણ પાછું પણ એ પણ કીધું, બરોબર, કે બીજા અધ્યાયની અંદર કીધું કે જેવું જેવું કર્મ કરે છે એવું હું ફળ આપું છું, બરોબર. તો ભગવાન તો એટલા બધા દયાળુ છે, તમે કોઈ પણ રીતે તમે વિચાર કરી શકો કે ભગવાન કેટલાય આપણે પર કૃપાળુ છે, બરોબર, કે તમે જેવી ઈચ્છા કરો એ પ્રમાણે તમને પ્રમોટ કરી રહ્યા છે, બરોબર. તો અહીંયા આગળ જે બુદ્ધિશાળી નથી, મૂર્ખ લોકો છે, બરોબર, તો એની સામે ભગવાન પ્રગટ થતા નથી. હિરણ્યકશ્યપ, બરોબર ને, તો કેવું કરતો હતો, બરોબર, બિલકુલ પોતાને ભગવાન માનવાની કોશિશ કરતો હતો. પણ જ્યારે પ્રહલાદ મહારાજ કીધું કે અહીંયા આગળ તારો ભગવાન છે, બરોબર ને, તો પ્રહલાદ મહારાજ ભગવાનના ભગત તરત પ્રગટ થઈ ગયા, બરોબર, અને હિરણ્યકશ્યપનો વધ કર્યો. તો આવી રીતે કેવું છે કે ભગવાન એક તો ત્રણ ગુણોના 3 પડદા, જે 3 માયા શક્તિ, બરોબર, મહામાયા, અને પાછી આ જે બીજો એક પડદો છે કયો છે, યોગ માયા, બરોબર. યોગ માયા જ્યારે ભગવાનની હટે, તો આવા 4 પડદા હટે ત્યારે આપણે ભગવાનને દર્શન કરી શકીએ, બરોબર. અને ભગવાન અજન્મા છે, ભગવાનનો ક્યારેય જન્મ નથી અને અવિનાશી છે, મીન્સ ભગવાન પહેલેથી અવેલેબલ છે અને રહેવાના છે. હે કૃષ્ણ, હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે એ બધું જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણી શકતું નથી, બરોબર, કોઈ જાણતું નથી, બરોબર. તો ભગવાન ત્રિકાળ જ્ઞાની છે, બરોબર, કે બધું જ જાણે છે, બરોબર. તો હવે સિમ્પલ વસ્તુ છે, આપણા જે દાદા હોય, બરોબર ને, જેટલું એમના વિશે આપણે બતાવ્યું હોય એટલું જ જાણતા હોય ને, બરોબર ને. તો દાદા વિશે આપણે સંપૂર્ણ ના જાણી શકીએ, પણ આપણા વિશે દાદા બધું જ જાણતા હોય, કે ક્યારે જન્મ થયો, ક્યારે સ્કૂલમાં એડમિશન લીધું, બધું જાણતા હોય, બરોબર. પણ દાદા વિશે પણ જ્યારે દાદા આપણને બતાવે ત્યારે જ આ વસ્તુને જાણી શકીએ. એવી રીતે ભગવાન છે ને, ભગવાન આદિ છે, બરોબર, કે અજન્મા છે અને પહેલેથી અવેલેબલ છે, બરોબર, કે હંમેશા વિદ્યમાન છે, બરોબર. તો એ બતાવે એટલું જ આપણે જાણી શકીએ, બરોબર. કેવી રીતે કે અર્જુનને પણ કન્ફ્યુઝન થાય છે કે શું થશે, કે બીજા અધ્યાયની કહે છે ને કે એવું નહોતું કે અર્જુન કે આ રાજાઓ નહોતા, બરોબર, કે આ રાજાઓ ફરી ના હોય, બરોબર, કે હશે પણ નહીં, બરોબર. તો આ તો હતા અને રહેશે, બરોબર, કે એમનો આત્મા નહીં કરશે એટલે બીજા શરીરને પ્રાપ્ત કરશે અને પછી ફરી બીજું શરીર ધારણ કરશે. તો આવી રીતે આત્માની ગતિ તો ચાલુ જ રહેશે. તો આત્મા તો અવિનાશી છે. આવી રીતે દરેક પરિસ્થિતિ અંદર આ લોકો જે આ જીવો છે અવેલેબલ હોય છે, બરોબર. પણ જ્યારે ભગવાન વિશે આપણે જાણીએ, બરોબર, તો ભગવાન સંપૂર્ણ જ્ઞાની છે, ત્રિકાળ જ્ઞાની છે અને બધું જ જાણે છે, બરોબર. વેદ બ્રહ્મણમાંથી મુક્તિ, બરોબર. જે મનુષ્ય પૂર્વજન્મમાં તથા આ જન્મમાં પુણ્યકર્મ કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના ધંધોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાય છે. વિચાર કરો તમે, બરોબર, કે આજે આપણે વિચારીએ કે આ લોકો કેમ
આટલું બધું અવેલેબલ છે, એમને પરિસ્થિતિ પણ સારી છે, પેલે છે, બરોબર. તો કેવું છે કે આ પુણ્યકર્મ, બરોબર, એ આ જન્મમાં, પૂર્વ જન્મમાં પુણ્યકર્મ ભેગા કરવાના છે, આ જન્મમાં પુણ્યકર્મ ભેગા કર્યા, બરોબર. તો આ પુણ્યકર્મ ભેગા થવાથી શું આપણા પાપ નષ્ટ થશે, બરોબર, અને આપણે બધા ધંધોથી દૂર થઈશું અને પછી ભગવાનની સેવામાં લાગીશું, બરોબર. તો આપણે વિચારીએ કે આ ઘણા લોકો છે કેમ શરણે નથી આવતા, એમને તો બધી ખૂબ બધી સુવિધા છે, સારા જન્મ છે, સારા કુળમાં છે, બરોબર, પણ કેવું છે એના જે પુણ્યકર્મ હજુ પ્રાપ્ત થયા નથી, બરોબર. અને એમના જેના પાપ કર્મો નષ્ટ થયા નથી, બરોબર, કે અમુક વસ્તુ લોકો ભોગવાયા છે, બરોબર. તો પહેલા ભોગવી લે, બરોબર, અને પુણ્યકર્મ ભોગવી લે અને પછી પાછા પાપ કર્મ હોય, બરોબર. તો પાપ કર્મ એટલે કે તિદેશ માતાજીનો પ્રશ્ન હતો ને કે સારા ઘરને માણસે કેમ ખરાબ માણસ આવી ગયો, બરોબર ને. તો કદાચ એના પુણ્યકર્મોના જોર પર એ આવી ગયો છે, બરોબર, પણ હજુ એના પાપ કર્મોનું ફળ છે, બરોબર, એને ભોગવવાનું છે, બાકી છે. કદાચ પહેલા પુણ્યકર્મોનું ફળ પહેલું આવી ગયું છે, પાપ કર્મોનું ફળ પછી છે, બરોબર. તો એ પાપ કર્મોનું ફળ એને પહેલું પછી ભોગવવાનું છે. તો પછી એ જ્યારે ખરાબ કામની અંદર લાગેલો છે, બરોબર, તો એને ચોક્કસ ભોગવવાનું જ છે, બરોબર. તો આપણે જ્યારે આ વસ્તુ જાણીએ, બરોબર, ત્યારે આપણે પોતે સેવા કરી અને લોકોને પણ આપણે કેવું છે એના પુણ્યકર્મો કેવી રીતે ભેગા થાય, બરોબર, અને કેવી રીતે ભગવાનના શરણે આવે એ માટે આપણે પ્રયત્ન કરીએ. જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્યો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે, બરોબર. જ્યારે આવી ચેતનાની અંદર હોય, બરોબર, કે હું કોઈ પણ વસ્તુનો માલિક નથી, બરોબર, ભગવાન જ, કે ભગવાન 5.29 ની અંદર કીધું છે ને કે ભોક્તારામ યજ્ઞતસ્વામ સર્વલોકો મહેશ સૂર્યદેવ સર્વભૂતાનામ જ્ઞાત્વામ શાંતિ મુચ્છતિ, બરોબર. તો આવી શાંતિ પામેલો, બરોબર, કે ભગવાન એ બધા જ યજ્ઞોના ભોગતા છે, બરોબર, અને બધાના સ્વામી છે, બરોબર, બધાના નિયંત્રક છે, ઈશ્વર છે, બરોબર, કે મતઃ પરમ ન કશ્ચિદ અસ્તિ ધનંજય, બરોબર, કે મારા આ જગતની અંદર મારાથી શ્રેષ્ઠ કંઈ જ નથી, બરોબર. ભગવાન આપણને કીધું કે હું જ ઈશ્વર છું, બધું જ મારા અંડરમાં છે. જ્યારે આ વસ્તુ આપણે જાણીએ, બરોબર, તો બિલકુલ અભિમાનથી અને અજ્ઞાનથી મુક્ત થઈને, બરોબર, અને જ્યારે આવી ચેતનાની અંદર રહીએ કે બધું જ ભગવાનને કારણે છે, બરોબર, અને જ્યારે એવી રીતે પોતે મૃત્યુ પામે, જીવ છોડે, બરોબર, તો ચોક્કસ ભગવાનના ધામને પામે છે, બરોબર. તો આ સાથે આ અધ્યાય પૂરો થાય છે, બરોબર. તો આ અધ્યાયની અંદર આપણને ખૂબ સરસ ભગવાન બતાવ્યું, બરોબર, કે ભગવાન ક્યાં ક્યાં વ્યાપ્ત છે, બરોબર, અને ભગવાનની મહાનતા કેટલી છે. તો આ જે મહાનતાને જાણ્યા પછી આપણે ભગવાનને દરેક જગ્યાએ, બરોબર, કે હવા, પાણી, જમીન, અગ્નિ, આકાશ, દરેક જગ્યાએ આપણી ઇન્દ્રિયો દ્વારા એમને અનુભવી શકીએ. અને જ્યારે આપણને આ વસ્તુ ફીલ થાય, નજીક આવે, ત્યારે ચોક્કસ આપણે ભગવાનને યાદ કરી શકીએ, બરોબર. તો દરેક જગ્યાએ ભગવાનની શક્તિઓ કે ક્યાં ક્યાં વ્યાપ્ત છે, બરોબર. તો એ આપણને સરસ એવું ભગવાને જ્ઞાન બતાવ્યું. પછી ભગવાન કૃષ્ણ શરણાગતિ, બરોબર, કે જે લોકો માયા છે, બરોબર, કે જે આ માયા શક્તિ છે, બરોબર, જે ભૌતિક પ્રકૃતિની જે ત્રિગુણી માયા છે, બરોબર, તે ભગવાનની શક્તિ છે, બરોબર. તો જે શક્તિ છે, બરોબર, ભગવાનની છે, તો જે શક્તિમાનના શરણે જઈશું, ભગવાનને શરણે જઈશું, તો એ મર્યાદામાં આવશે, બરોબર, એમની કૃપાથી આવશે, બરોબર. તો આપણે કોઈ પણ વસ્તુ આપણે કંઈ પણ કરી શકતા નથી, બધું જ આપણે ભગવાન પર આધાર રાખવો પડે છે. પછી દેવી દેવતાઓ દ્વારા શું થાય છે, બરોબર, કે દેવી દેવતાઓની ઉપાસના કયા ટાઈપના લોકો કરે છે, તો અલ્પ બુદ્ધિશાળા, બરોબર, કે જેને અલ્પ બુદ્ધિશાળી એટલે આપણે એવું કન્ફ્યુઝ થવાનું નથી કે અમે દેવી દેવતાની પૂજા ગાંડા છે, બરોબર, ને કે આ પહેલે છે, બરોબર. પણ આપણે બધા જ જીવો છે, બરોબર, જેમ જેમ જ્ઞાન પ્રાપ્ત થશે કે એમનામાંથી બધા પ્રગટ થયા છે, બરોબર, કે જેવી રીતે કોઈ બધા અંગો છે, બરોબર, કે અલગ અલગ બધાને કામ સોંપેલું છે, કે સરસ્વતી માતાને વિદ્યા આપવાનું, બરોબર, ઇન્દ્રને વરસાદ પાડવાનું, બરોબર, કે સૂર્યદેવને મીન્સ પ્રકાશ આપવાનું, બરોબર. તો અલગ અલગ બધા કામ સોંપેલું છે, બરોબર. પણ આપણે જાણીએ કે કોઈ બી ઝાડ હોય, બરોબર, કોઈ વૃક્ષ હોય, તો એના પાંદડે પાંદડે પાણી આપશું તો એને કઈ વિકાસ ના થાય. પણ જેવું એના મૂળમાં પાણી આપશું ને તો ચોક્કસ એનો વિકાસ થાય, બરોબર. કેમ કે કોઈ ઝાડ કેવી રીતે કામ કરતું, કે જે મૂળની અંદર પાણી આપો એટલે બધે જ એના અંગે અંગે સુધી પહોંચી જાય, બરોબર. કેમ કે જ્યારે આપણે ભક્તિ કરવાનું શરૂ કરીએ ત્યારે દેવી દેવતાઓ પણ ખૂબ જ ખુશ થતા હોય છે, બરોબર ને. કેમ કે ભગવાનનો જ્યારે જન્મ થયો, બરોબર, તો તમે જોયું ને કે ભગવાન જ્યારે અજન્મા ચોથા અધ્યાયની અંદર, બરોબર, જ્યારે પવિત્ર આવે છે ભગવાન, બરોબર, તો બધા દેવી દેવતાઓ પણ એમના દર્શન કરવા આવતા હોય છે, બરોબર. કે તમે જાણો છો, બરોબર, કે ભગવાન મીન્સ ખૂબ નાના હોય છે, બરોબર. જ્યારે શંકર ભગવાનને એમના દર્શન કરવાની ઈચ્છા થાય છે અને જ્યારે યશોદા મૈયા પાસે આવે છે અને એવું કહે છે કે મને કાનાના દર્શન કરાવો, બરોબર, તમારું જે બાળક છે એના દર્શન કરાવો. તો યશોદા મૈયા તો ખૂબ ડરી જાય છે કે આ તો કોઈ ભભૂતધારી છે, બરોબર, કે અઘોરી છે અને મારા બાળકને ક્યાંક નજર લાગી જશે અને એમને દર્શન નથી કરાવતા, બરોબર. પછી શું ખૂબ સરસ લીલા કરે છે ભગવાન, કે શંકર ભગવાન છે, બરોબર, એ
થોડા દૂર જતા રહે છે, બરોબર, અને ભગવાનનું સ્મરણ કરે છે, અને ભગવાન પછી બાળ સ્વરૂપે ખૂબ સરસ લીલા કરે છે કે ભગવાનને તાવ આવે છે, બરોબર, કે થોડા બીમાર પડે છે, અને જ્યારે વૈદ્યોને પૂછવામાં આવે છે શું પ્રોબ્લેમ છે, તો એ વૈદ્યો પણ એવું કહે છે કે આ કોઈ અઘોરીના કે કોઈ એવા બાવાના દર્શન કરાવશો તો આ બાળક સારું થઈ જશે, બરોબર. અને પછી જ્યારે ફરી પાછું એમને યાદ આવે છે કે આવા વ્યક્તિ દર્શન કરવા માટે તો આવ્યા હતા, બરોબર, તો પછી ફરી એમને યાદ કરે છે, અને સરસ એવી લીલા થાય છે કે શંકર ભગવાન પાછા આવે છે, બરોબર, એમને બોલાવવામાં આવે છે, અને ભગવાન પણ એમને જોઈને ખૂબ હાથમાં લઈને એમને રમાડે છે, અને ખૂબ જ ખુશ થઈ જાય છે, બરોબર ને. તો જે આપણે પેલું એક ભજન પણ છે, બરોબર, કે નગર મેં જોગી આયા ભેદ કોઈ સમજ નહીં પાયા, બરોબર ને. તો જે ભોલેનાથ છે, બરોબર, એમને પણ ખૂબ જ ભગવાનની સેવા કરવાની, એમની જોડે લાલ લડાવવાનું ખૂબ જ ગમે છે, બરોબર. પણ જ્યારે આપણે ભક્તિની અંદર આગળ આવીએ ને ત્યારે આ વસ્તુ સમજાય, બરોબર, કે આપણે બધાને કેટલો રિસ્પેક્ટ કરવાનો છે, બરોબર. કેમ કે સારામાં સારું, કેમ કે જો સારામાં સારું હોય, બરોબર, તો સત્વગુણની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ છે, બરોબર, એ જે પ્રેમ ભક્તિ છે એ લાસ્ટ સ્ટેજ છે, બરોબર. તો આપણને એવું પ્રાપ્ત થાય, આપણે ભગવાનના ભક્ત બનીએ, બરોબર, અને ભ્રમણામાંથી ભક્તિ તરફ, બરોબર, કે આપણને જે ડાઉટ છે, બરોબર, તો આપણે અહીંયા આગળ જાણી લીધું કે બધું જે સજીવ છે, નિર્જીવ છે, બધું જે અસ્તિત્વ ધરાવે છે, બરોબર, એ ભગવાનની શક્તિઓ છે, અને ભગવાનની શક્તિઓ ક્યાં ક્યાં વ્યાપ્ત છે, કઈ કઈ જગ્યાએ છે, બરોબર, એ પણ આપણને ભગવાન આની અંદર સરસ રીતે જણાવ્યું, બરોબર. તો હવે આપણે શું કરશું કે ભગવાનની ભક્તિ તરફ પ્રેરાશું, બરોબર, કે ભગવાનના દાસ બનીશું, ભગવાનના સેવક બનીશું, બરોબર, કોઈ પણ ડાઉટ વગર. તો અહીંયા આગળ જો પહેલું આપણને ગુહ્ય જ્ઞાન પ્રાપ્ત થયું પહેલા 6 અધ્યાયની અંદર, કે બીજા અધ્યાયની અંદર ખાસ કરીને, બરોબર, કે હું શરીર નથી, આત્મા છું, બરોબર. તો અને આની અંદર કેવું છે કે ગુહ્યતર જ્ઞાન, કે હું ભગવાન કોણ છે, બરોબર. તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે, બરોબર. બધું જ એમાંથી આવે છે, બધું જ એમાંથી પ્રગટ થાય છે, બરોબર. હવે આગળ જ્યારે ભગવાન આપણે ભક્ત બનીશું, બરોબર, મારો અને ભગવાનનો સંબંધ શું છે, બરોબર. શું કીધું ભગવાન, બરોબર, કે મારો અને ભગવાન સાથેનો સંબંધ શું છે, તો ભગવાન આપણે દાસ છે, બરોબર ને. અને છેલ્લા અધ્યાયની અંદર આપણને ખૂબ સરસ એવું ભગવાન જ્ઞાન આપશે, બરોબર, કે દાસ હોવાને નાતે મારે કયું કર્મ કરવાનું છે, બરોબર, કે શું કરવાનું છે, બરોબર. તો કે મારે ભગવાનની સેવા કરવાની છે અને ભગવાનના ધામ જવાનું છે, બરોબર. તો આપણને આ બધું જ ધીમે ધીમે ક્લિયર થઈ જશે કે આપણે ગુહ્યતર અને ગુહ્યતમ, બરોબર ને, ગુહ્યતમમ, બરોબર ને. તો આવું ટોપ સિક્રેટ નોલેજ, બરોબર ને, આપણે ટોપ સિક્રેટ નોલેજ આપણે ભગવદ્ ગીતામાંથી પ્રાપ્ત કરીએ છીએ. પણ નવમા અધ્યાયની અંદર આપણે ગુહ્ય જ્ઞાનની અંદર ખૂબ સરસ રીતે ભગવાનને જાણીશું. તો થોડો વધારે સમય લીધો છે, તો મને માફ કરજો, બરોબર. આ સાથે આ અધ્યાય પૂરો થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, શ્રી રાધે ગોવિંદ કી જય, શ્રી ગૌર નિતાય કી જય, ચૈતન્ય મહાપ્રભુ કી જય, ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામા, રામ રામા હરે હરે. હરે કૃષ્ણ. સર્વ ભક્તોને ખૂબ ખૂબ આભાર. વિજય પ્રભુજી, દીપ્તિ માતાજી, મહેશ પ્રભુજી, જયશ્રી માતાજી, નૈના માતાજી, બરોબર, વિજય પ્રભુજી, મોહનસિંહ પ્રભુજી, લતા માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હરે સ્વાગત છે. કોઈનો પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. હરે કૃષ્ણ. પ્રભુજી, મારો એક પ્રશ્ન હતો. હા પ્રભુજી, હરે કૃષ્ણ. આપણે બધા લોકો સાથે વ્યવહાર સારો કરીએ છીએ, લોકો આપણી સાથે કેમ સારો વ્યવહાર કરતા નથી, એનું કારણ શું? ખૂબ સરસ પ્રશ્ન છે પ્રભુજી. એક મિનિટ પ્રભુજી, થોડું લાઈવ સ્ટોપ કરી દો પ્રભુ. લાઈવ સ્ટોપ કરી દઈએ.